જેવી રીતે એકલો સૂર્ય આ સમગ્ર બ્રહ્માંડને પ્રકાશિત કરે છે, તેવી રીતે શરીરમાં રહેલો એક આત્મા સમગ્ર શરીરને ચેતનાથી પ્રકાશિત કરે છે. ક્ષેત્ર ક્ષેત્રજ્ઞયોરેવ મંતરમ જ્ઞાન ચક્ષુષા ભૂત પ્રકૃતિ મોક્ષમ ચ યે વિદુર્યાન્તિ તે પરમ. જે મનુષ્યો જ્ઞાનના નેત્રોથી શરીર તથા શરીરના જ્ઞાતાની વચ્ચેના ભેદને જુએ છે અને ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને પણ જાણે છે, તેઓ પરમ ધ્યેયની પ્રાપ્તિ કરે છે. ઓમ તત્સદિતિ શ્રીમદ્ ભગવદ ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રી કૃષ્ણાર્જુન સંવાદે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગો નામ ત્રયોદશોऽધ્યાયઃ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે શ્લોકોનું વાંચન થયું છે. અલ્પા માતાજી અને જયશ્રી માતાજી. સરસ. 13મા અધ્યાયના શ્લોકો 34 રાઈટ ટોટલ. ને સરસ તમે લયબદ્ધ વાંચ્યું છે અને ઉચ્ચાર 35. ઓ સોરી. સો લયબદ્ધ રીતે ને શુદ્ધ ઉચ્ચારથી વાંચવાનું આપણે જેમ જેમ વધારે કરતા જઈએ એમ એમ આપણને વધારે એમાં આનંદ પણ આવતો જાય અને આપણી જેને કહેવાય કે એમાં ડિલિજન્સી પણ વધતી જાય. સો સરસ છે. અને આવી જ રીતે કારણ કે આ વખતે નંબર ઓફ ડેઝ વધારે છે, આપણે અમુક અધ્યાય સ્પ્લિટ કર્યા છે. સો કન્ટિન્યુ ગિવિંગ સર્વિસ ઇટ્સ જેને કહેવાય કે કાનોનું અમૃત છે. સાચી વાત છે પ્રભુજી. જેટલું વાંચીએ છે એટલું આમ નવું નવું લાગ્યા કરે, આમ ઇન્ટરેસ્ટ આવ્યા કરે વાંચવા. હા, દર વખતે કંઈક નવું લાગે આપણને. યસ, ખૂબ ખૂબ ધન્યવાદ. અને કઈ સહેલી નથી ગીતા શીખવાની. જેટલી વખત વાંચો ત્યારે હજી આમ મગજમાં હજારો વખત વાંચ્યા કરીએ તો પણ દર વખતે કંઈક નવું મળે. સરસ, થેન્ક યુ વેરી મચ. આપણે એક નાના કીર્તન સાથે હું જરા આજે રજા લઈશ. મારે જરા કામ છે. જી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ. જય શ્રી માતાજી, અલ્પા માતાજી બંને. યસ. નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને. નમસ્તે સરસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી ભાષ્યપ્રદેશતારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભો નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. જય નિતાય ગૌરાંગ, જય નિતાય ગૌરાંગ,
नित्याय गौरांग जय नित्याय गौरांग जय जय प्रभुपाद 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 जय श्रीला प्रभुपाद ताई गौर हरि बोल नित्याय गौर हरि बोल। ओम ज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपं कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरुं श्रीयुतं पदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं सागरजातं सगण रघुनाथान्वितं तां सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देव श्री राधा कृष्ण पादान् सहगण ललितान् श्री विशाखांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धोभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। भगवद गीता की जय। सदगुरु देव की जय। श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण। સતત 13મા દિવસે પણ ઉત્સાહ નિશ્ચય અને ધૈર્ય સાથે જોડાવા માટે ખૂબ ખૂબ સ્વાગત છે તમારું. હરે કૃષ્ણ. પ્રજ્ઞા વ્યાસજી હરે કૃષ્ણ હરે કૃષ્ણ. નિર્મલા માતાજી હરે કૃષ્ણ. પ્રતિક પ્રભુજી હરે કૃષ્ણ. લવ બારોટજી હરે કૃષ્ણ. પ્રતિક વિસ્પુતેજી સુરત થી હરે કૃષ્ણ. લવ બારોટજી તમે ક્યાંથી? હું ભૂલી ગયો. હરે કૃષ્ણ લવ બારોટ. हरे कृष्णा प्रभु जी। हरे कृष्णा विलास जी फ्रॉम अबू धाबी वेलकम। आरती माता जी हरे कृष्णा। गायत्री मेवाड़ा जी, डिम्पल जी, जानकी जी, नेहा शाह जी હરે કૃષ્ણ પ્રભુજી. हरे कृष्णा અને અમરીશ પટેલ પ્રભુ વેલકમ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. શ્લોકાના સમયે તમે જ્યારે જોઈન થાઓ એટલે કૃષ્ણજી એમની પ્રેઝન્સ છે, એટેન્ડન્સ છે, પહેલા જેને કહેવાય કે બહુ જ ધ્યાન અને બહુ જ સ્ટાર માર્ક સાથે પૂરી દે કે આ જે છે એકદમ સિન્સિયર પીપાસુ છે. બહુ સરસ. સો યસ ઓકે. કોહોસ્ટ બનાવી દીધા છે અમરીશ પ્રભુ તમને. યુ કેન સો આપણે 12 અધ્યાય સુધીની યાત્રા પૂરી કરી છે અને આપણે ભક્તિ યોગના 6 અધ્યાયોનું અધ્યયન પૂર્ણ કર્યું છે. તમારા જીવનમાં ક્યારે કોઈ એવો પ્રસંગ બન્યો હોય કે અત્યંત ગૂંચવણ ભરી પરિસ્થિતિ હોય, કોઈ રસ્તો ના જડતો હોય, એમ થતું હોય કે મારા જ જીવનમાં આવું કેમ? અને ત્યારે તમને એવું થયું હોય કે ભગવાને તમારા જીવનમાં ઇન્ટરવેન્શન કરી અને તમને જે કહેવાય કે પરિસ્થિતિમાંથી બહાર ઉગાર્યા. એવો કોઈ પ્રસંગ હોય તો સંક્ષિપ્તમાં કોઈ વર્ણવવા ચાહે તો ખૂબ આનંદ થશે. હરે કૃષ્ણ. કેવો પ્રસંગ તમારા જીવનમાં? બહુ જ જેને કહેવાય કે એવી અઘરી પરિસ્થિતિ હોય, તમને એમ લાગતું હોય કે મારા જ જીવનમાં આવું કેમ, અને પછી તમે એમાંથી જેને કહેવાય ખુશે ખુશે બહાર નીકળી ગયા હોય અને તમને લાગ્યું હોય કે ના ભગવાન મને આશરો આપે છે, મને મદદ કરે છે. એવું કોઈ પ્રસંગ હોય શેર કરી શકો છો સંક્ષિપ્તમાં? ઓપન ઇન્વિટેશન છે. હરે કૃષ્ણ.
1 2 3 4 5 6 7 8 9 યસ એકતાજી તમને અનમ્યુટ કરીને જો તમે શેર કરી શકશો તો મારા બધા માટે પ્રેરણાદાયી બનશે. હરે કૃષ્ણ. એકતાજીએ મેસેજમાં લખ્યું છે પણ આઈ થિંક સી ઇઝ નોટ એબલ ટુ અનમ્યુટ. ના અનમ્યુટ કરી દીધા. અચ્છા અચ્છા હાજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ બોલો. તો આઈ થિંક હું પોતે એક તો મેડિકલ ફિલ્ડમાંથી છું એટલે મારા માટે એ ટોપિકને રિલેટ કરવું ઇટ વોઝ વેરી ડિફિકલ્ટ. અને મારી પ્રેગ્નન્સી ડિલિવરી વખતે આઈ હેડ અ વેરી ક્રિટિકલ ઇલનેસ વિચ ઇઝ કોલ્ડ PPH, પોસ્ટ પ્રેગ્નન્સી હેમરેજ કહેવાય. એ 10,000 માંડ એકને થતું હોય. આઈ થિંક સ્મિતા પટેલ ડાઈડ ઇન ધીસ સેમ. અને બહુ રેર ચાન્સીસ હોય આફ્ટર હેમરેજ સર્વાઈવલ, બીકોઝ એમાં તમારી બધી વેન્સ ફાટી ગઈ હોય એટલે તમારું બ્લડ લોસ સ્ટોપ ના થાય. તો એવી કન્ડિશનમાં જ્યારે આઈ વોઝ ઇન ઓપરેશન થિયેટર ત્યારે મારી ગાયનેક બી એકદમ એ થઈ ગઈ હતી અને એ મોમેન્ટ પર કોઈને સૂચતું નતું કે વોટ કેન બી ડન. ત્યારે સમહાવ ખબર નહીં ભગવાને ઇન્ડિકેટ કર્યું હોય કે શું, મારા એકદમથી મારા મોઢાથી નીકળ્યું કે તમે આ એનેસ્થેટિકને બોલાવી લો બીકોઝ શી વોઝ માય નોન. અને પછી આઈ અંડરવેન્ટ અ વેરી મેજર સર્જરી એન્ડ આઈ વોઝ ઇન ICU ફોર ઓલમોસ્ટ 1 month. અને ઘણા બધા બ્લડ બોટલ્સ ને બધું લીધું. ઓલમોસ્ટ બધા એવું કહી દીધું કે બીકોઝ ઇટ્સ અ વેરી ડેન્જરસ સિચ્યુએશન અને બહુ જલ્દી કોઈ એમાંથી બચે ના. બટ બિલીફ ઇન ગોડ કહો એટલે બધું જ બધાની પ્રેયર્સ કહો કે ગમે કહો, આઈ વોઝ આઉટ ઓફ ઇટ. આઈ વોઝ અંડર ડિપ્રેશન ફોર 3 to 4 months because I was not able to accept that situation. But somehow બધાએ કીધું કે આવું કરવું જોઈએ, આ મંદિરે જાઓ, આ કરો, તે કરો, બધું કરીને પછી somehow I was able to come out. અને ત્યાર પછી એક અલગ શું કહેવાય સ્ટ્રેન્થ આવી ગઈ કે લાઈફમાં કોઈ બી સિચ્યુએશન હોય આટલા ટફમાંથી જો બહાર નીકળી શકીએ તો કોઈ બી સિચ્યુએશનમાંથી નીકળી શકીએ. આઈ થિંક લાંબુ એ હોય કે સર્કલ સારું અને ખરાબ સર્કલ એ ફરીને પાછું તો આવે જ, કોઈ વખત લાંબો રૂટ લઈ લે. That was my learning from that incident. Thank you. થેન્ક યુ. હરી બોલ. બહુ સરસ. એકદમ જેને કહેવાય પ્રેરણાદાયી છે કે આવી અઘરી પરિસ્થિતિ હોય જીવનમાં ત્યારે પણ કેવી રીતે આપણે જેને કહેવાય કે એને હેન્ડલ કરવી જોઈએ, ધૈર્ય રાખવું જોઈએ. સો બહુ સરસ. અને આવા અનુભવો આપણને અનેક વાર થતા હોય છે અને ખાસ કરીને જ્યારે આપણે એકબીજા સાથે એ અનુભવોને ચર્ચા કરીએ, શેર કરીએ ત્યારે આપણો વિશ્વાસ જે છે ભગવાન પ્રત્યેનો એ અનેક ગણો વધી જતો હોય છે. એટલે શેર કરવું એ એવું કહેવાય કે અહીંયા આગળ સમજો કે જેટલા લોકો હોય એટલા ગુણ્યા થઈ ગયા, એટલા લોકોની શ્રદ્ધામાં વધારો કર્યો તમે. તો ખૂબ સરસ, ધન્યવાદ. અને આ બહુ જેને કહેવાય કે બહુ જ ડિફિકલ્ટ સિચ્યુએશન છે અને તમે કીધું એમ કે આઉટ ઓફ 10,001 એટલે ઇટ ઇઝ વેરી રેર. બટ ક્યારેક જીવનમાં આ જે નીચેના એવા વળાંકો આવતા હોય છે એ ઘણીવાર આપણને વધારે ભગવાનની નજીક લઈ જતા હોય છે. એટલે અને આપણને આમાંથી ઉગાર્યા એ પણ એક મોટી વાત છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ આ શેર કરવા માટે. હજી એનીબડી એલ્સ એકાદ પ્રસંગ અગર શેર કરવો હોય તો કરી શકે છે, કારણ કે આ બહુ પ્રેરણાદાયક પ્રસંગો છે અને આપણને બધાને હિંમત આપે, ઉત્સાહ આપે, ધૈર્ય આપે કે આવી પરિસ્થિતિમાં પણ જુઓ એ ઝઝુમ્યા છે. 1 મહિના સુધી ICUમાં રહ્યા, 3 મહિના એના પછીની એમની જે કહેવાય પરિસ્થિતિ સારી નહોતી અને આજે જો ભગવદ ગીતાના ક્લાસમાં હું જોઉં છું એમને પહેલા જ દિવસથી સી ઇઝ વેરી પંચ્યુઅલ, વેલ ઓન ટાઈમ અને ઓલવેઝ attending the class with lot of focus. કંઈ બી ક્વેશ્ચન હોય ટક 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 સી રિપ્લાયઝ. અને અત્યારે પણ એમને એમનો અનુભવ શેર કર્યો છે. તો આપણે બધા એમના આભારી છીએ. યસ, કોઈને બીજા કોઈને શેર કરવો છે પોતાના જીવનનો એવો પ્રસંગ કે જેમાં લાગ્યું હોય કે બહુ જ આકરી પરિસ્થિતિ છે, મને જ કેમ આવું થાય છે, અને એવી આકરી પરિસ્થિતિમાંથી તમને એવું લાગ્યું હોય કે સડનલી ભગવાનની કૃપાથી ઉગરી ગયા. વન મોર incidents we can take in a short brief ma sankshipt ma. Tick 1, tick 2. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. આમ તો માર્કેટિંગ ફિલ્ડ ની અંદર છેલ્લા 15 વર્ષથી ઘણી બધી વખત એક્સિડન્ટ પણ થયા છે, પણ કન્ટિન્યુઅસ બાઇક પર ચેન્ટિંગ ને એ રીતે ચાલતું જ હોય છે. આમ તો ગીતાનો જે છેલ્લો શ્લોક છે
યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થ ધનુર્ધર, એમાં બહુ જ બિલીફ હતો અને કન્ટિન્યુ ચેન્ટિંગ હોય છે. એમાં છેલ્લા 3 વર્ષ પહેલા, અત્યારે જો કે ટેબ્લેટ ચાલુ જ છે, એકાએક એપિલેપ્સીના એટેક ચાલુ બાઈક આવી ગયો. જરા પણ એક ખરોચ નહીં, ટોટલ બાઈક લોસ થઈ ગયેલું, પણ મને એક ખરોચ નતો આવેલો. એની પહેલા પણ 2013 ની અંદર પણ એક્સિડન્ટ થયેલો, પણ છતાં હું પોતે કોન્શિયસમાં જ હતો. 1/3 ફ્યુમર ફ્રેક્ચર હતું અને જાતે જ 108 બોલાવીને જાતે જ એડમિટ થયો હતો. એટલે આવા ઘણી બધી પ્રસંગો એવા બન્યા છે ફિલ્ડમાં, અને એવરી મંથ ટાર્ગેટ રિલેટેડ જ હોય છે અમારે તો માર્કેટિંગ ફિલ્ડ, એટલે એમાં પણ ઓટોમેટિક કામ નીકળી જતું હોય છે, ગમે એટલું પ્રેશર હોય કંપનીનું તો પણ. એટલે દરેક જગ્યાએ કામ તો કરે છે. આપણે નરસિંહ મહેતા જેવા નથી કે આપણે ગુણગ્રાહી ભગવાનનો આપણે ઉપર યાદ રાખીએ કે યાદ રાખી શકીએ છીએ, પણ આવા નાના મોટા પ્રસંગો જે મેજર થતા હોય એ આપણને યાદ રહી જતા હોય છે. બાકી હર ઘડીએ કંઈક ને કંઈક કામ આપણું કાઢતા જ હોય છે ભગવાન. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અદ્ભુત. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ અમરીશ પ્રભુ. થેન્ક યુ ફોર શેરિંગ. હરે કૃષ્ણ પરેશ પ્રભુ. વેલકમ પ્રભુ. હું જણાવી શકું છું એક? હાજી હાજી પ્લીઝ. પ્રભુ, આ કહેવાય ને કે જયારે આપણી સામે ભગવાન હોય છે ને આપણે ઓળખી નથી શકતા, એનો મેં એવું એક દાખલો છે મારી પાસે. પ્રભુ, હું છે ને અહીંયાથી નાથદ્વારા જાઉં ને તો વગર ચંપલે જાઉં. ઓહો. ને જયારે હું, મારી વાઈફ ને મારા સન અમે ગયેલા ત્યારે સન બહુ નાનો હતો. આ તો 30-35 વર્ષ પહેલાની વાત છે અમારી. ને મે મહિનો હતો, એટલે ત્યાં તમને ખબર રાજસ્થાનમાં કેટલી સખત ગરમી પડે, બરાબર? તો વગર ચંપલે જાઉં ને અમે સવારના પરમાં પહોંચ્યા, બસ લેટ, સવારે 9 વાગે પહોંચ્યા, ને આખા નાથદ્વારામાં રખડા પણ કશે હોટલ જ નહીં મળે. 11-11:30 વાગ્યા સુધી અમે રખડા ને પગમાં તો લાલ ચાંખા પડી ગયેલા હતા, ચલાતું પણ નહીં હતું. પછી મંદિરની સામે બેઠેલા હતા અમે, તો એક કાકા આવ્યા ઓજેડ, મને કે તમે ક્યારના તમે આમ તેમ ફર્યા કરો, તમને શું પ્રોબ્લેમ છે એકચ્યુઅલી? તો એમને મેં કીધું કે મને ધર્મશાળા નથી મળતી. કે તમે બેઠા છે ને એ જ ધર્મશાળા છે, તમે જાઓ અંદર. તો પછી હું ત્યાં અંદર ગયો, એ કાકા પણ મારી સાથે આવ્યા. મેં કહ્યું તમે મારી સાથે ચાલો, હું એમને કોઈ ઓળખતો નથી. મેં કીધું કે ના હું આવું છું. પછી આવ્યા ને પછી મને કે મેં મારો સામાન પણ ઉંચકી લીધો. પછી ના એમ કે તમે સામાન અહીંયા રહો તો અંદર રૂમ તમને મળી જશે, હું કહું છું તમને મળી જશે. એટલે ભાઈ આવ્યા ને પછી મને કીધું કે હા તમારો રૂમ છે. એટલે તરત હું સામાન લઈને અંદર આવ્યો. તો મને તમારે કે પહેલે માળે જ જવાનું છે. તો એ મારી સાથે ચડતા હતા ને પછીથી મને કે આ તમારો રૂમ છે, તમે અંદર જાઓ. એમ કે પેશાબ કરીને આવું છું એકચ્યુઅલી. ને એ જે ગયા તે પેશાબ કરીને પછીથી હું જેવો બહાર નીકળ્યો મૂકીને, મૂકું ચાલો ત્યાં ઉભો રહું છું, ત્યાં ઉભો રહ્યો, પછી મને દેખાયા જ નહીં. પછી નીચે પેલા ભાઈને મળ્યો જે મેનેજર હતા. મૂકું પેલા અંકલ આવેલા તે ક્યાં ગયા? કે તમારી સાથે કોઈ અંકલ આવ્યું જ નથી એકચ્યુઅલી. અરે મેં કહ્યું એમને તો મને રૂમ બતાવ્યો. મેં કહ્યું એમને તો મને રૂમ આપ્યો. એમ કે તમને એમ કે તમને ભ્રમ થયો છે, બની શકે કે તમને એમ કે સામે સિદ્ધાર્થજી બાવો એ જ તમને આ શોધીને આપ્યો છે, એમ કરીને પછી અદ્રશ્ય થઈ ગયેલા હતા. તો એમને ઓળખી નહીં શક્યો છે. થેન્ક યુ ફોર શેરિંગ. 2.5 થી 3 કલાક હું ત્યાં રખડતો હતો ને ગરમ, એકદમ ગરમી એટલે સોલિડ ગરમી હતા. વાહ ભાઈ વાહ. હરી બોલ. સરસ સરસ. થેન્ક યુ ફોર શેરિંગ પરસ પ્રભુ. આવા બધા પ્રસંગો જે છે ને ખરેખર એકબીજાને કહેવાથી અને જાણવાથી આપણા જીવનમાં પણ જયારે કંઈક તકલીફ આવે ને તો આપણને પણ આપણી આસ્થા, વિશ્વાસ, ધૈર્ય, ઉત્સાહ આપી નથી લેવા માટે કામ લાગે છે. ખૂબ ખૂબ ધન્યવાદ પ્રભુ શેર. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. લવ પ્રભુ. બોલો બોલો. મેં ઓલમોસ્ટ 2 to 3 years પહેલા અમે ગાડી પરચેસ કરી હતી નવી. તો અમે અમદાવાદથી અંબાજી છે ને મીન્સ યાત્રા માટે જતા હતા, નવી ગાડી પરચેસ કરી. તો વચ્ચે અમને બધાને એક એક્સિડન્ટ નડ્યો. તો એક્સિડન્ટમાં ઓલમોસ્ટ અમારી ગાડી ઓલમોસ્ટ 80% ડેમેજ થઈ ગઈ. પણ અમારું આખું ફેમિલી, મારા પેરેન્ટ્સ, મારી વાઈફ અને મારા ચિલ્ડ્રન, અમને એક ખરોચ પણ નહીં આવી. અને એમાં એવું હતું કે મારી મધર ઓલવેઝ ચેન્ટિંગ કરતા રહે, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, એવું ચેન્ટિંગ કરતા રહે. એટલે મને એવું લાગે છે કે મારા ફાધર પેરેન્ટ્સની જે પણ સેવા ભક્તિ છે, જે અનન્ય સેવા ભક્તિ છે, એના લીધે 80% ગાડી ડેમેજ થઈ ગઈ હોવા છતાં અમે અમારો મીન્સ લાઈફ સર્વાઈવ કરી ગયા. ગાડી 80% અને અંદરના બેઠેલા વ્યક્તિઓને કાંઈ ના થાય એના જેવી રક્ષા કોને કહેવાય? અદ્ભુત. એટલે 2 to 3 years પહેલાનો ઇન્સિડન્ટ.
અને બીજો એક થોડો ઇન્સિડન્સ એકદમ આ સ્પિરિચ્યુઅલ, અત્યારે આ જે 18 દિવસની ભગવદ ગીતાનો કોર્સ છે એમાં મારી વાઈફ અને મારી ડોટર બંને અમે ત્રણેય અમને વી આર અનનોન and we are not discussing with each other that we are going to join these classes. તો મારી ડોટરે પાઠ પ્રભુ આના પછીનો 9 o'clock છે ત્યારે જોઈન કરે છે ડેઈલી, અને મારી મિસિસ છે 6 o'clock in the morning જોઈન કરે છે. એટલે અમને અંદરથી જ ડિસ્કશન કર્યા વગર જ અમને અંદરથી એવું સ્પિરિચ્યુઅલ મીન્સ જાગ્યું છે કે ના હવે કરવું જોઈએ. વાહ ભાઈ, બહુ સરસ. ઘરના બધા જ સભ્યોને એક સાથે પ્રેરણા મળવી એટલે ખરેખર કૃષ્ણજીની દોરી ખેંચી રહ્યા છે કે હવે વધારે નજીક આવવાનો સમય છે. અને એ પણ તમારા છોકરી છે નાની, એને પણ જોઈન થવું એટલે ઇટ્સ ઓલ વેરી રેર. હરી બોલ. સરસ, થેન્ક યુ પ્રભુ. બહુ સરસ પ્રસંગો શેર થયા આજે, ખૂબ આનંદ થયો. અને ખરેખર એમ લાગે છે કે આખો ગીતાનો અત્યાર સુધીનો આપણો જે કહેવાય ને કે આપણો જ્ઞાન છે, લર્નિંગ છે, નિચોડ છે, એ આપણને આ 4 જણાએ જે પ્રસંગો કીધા એમાંથી જ આપણને મળી જાય. સો થેન્ક યુ વેરી મચ એકતાજી અને અમરીશજી અને પરેશજી અને લવ પ્રભુ, બધાનો ખૂબ ખૂબ આભાર. અત્યંત પ્રેરણાદાયી પ્રસંગો છે. હું પણ મમળાવીશ જ્યારે પણ મને જેમ પણ મને પ્રેરણાની જરૂર હશે, કારણ કે દરેકને જરૂર હોય ને. એવું કઈ નથી કે બધા ઓલવેઝ ઓક્સિજન જે કહેવાય પ્રેરણાનો અથવા ઉત્સાહનો ઓક્સિજન લઈને જ ફરતા હોય. ઓલવેઝ જીવનમાં અપ ડાઉન્સ તો આવ્યા જ કરે છે. વી આર ઓલ હ્યુમન્સ. દરેક રોજ જે કંઈક ને કંઈક નવી ચેલેન્જ ફેસ કરવાની હોય, કંઈક નવા ઇસ્યુ હોય. હું પણ એવી પરિસ્થિતિઓમાંથી પસાર થયો છું, લાઈક કોરોના વખતે કે પોસ્ટ કોરોના ઓલ્સો. પણ એમ લાગે કે ના, હરી હળવે હળવે હંકારે મારું ગાડું ભરેલ ભારે, મારું ગાડું ભરેલ ભારે. એટલે ભારે ગાડું એટલે શું? કર્મોનો બહુ ભાર છે. અત્યંત એવા કર્મોનો ભાર છે કે આમ તો ટસનું મસ ના થાય ગાડું. પણ હરી જે છે હળવે હળવે હંકારતા જાય છે કૃષ્ણજી. તો એમને પ્રણામ કરીએ આપણે. ઓકે, એકતા માતાજીએ ફર્ધર message. I was never eager to do this course as I hardly get the time from hospital. Actually enrolled my mother-in-law. Since she is now Zoom, she told me to help her, so I got enrolled. Hari bol. This was the indication from God. નિમિત્ત માત્ર ભાવ સવે સાચી. વાહ ભાઈ વાહ. તમે તો 11મા અધ્યાયનું ભગવાનનું વાક્ય પણ અહીંયા આગળ રિપીટ કર્યું છે. હરી બોલ. બહુ સરસ. ફરીથી બધાનું ફરીથી હું આભાર અને વેલકમ કરું છું. આ 13મા દિવસે જોડાવા માટે ભૌતિક કરે પ્રભુ વેલકમ. હરે કૃષ્ણ. યસ, ખાસ કરીને વિડીયો ઓન કરે એટલે મને બહુ પ્રોત્સાહન મળે. એટલા માટે મને બહુ ગમે. હંમેશા તમે આમ એકદમ ધ્યાનથી વોકમેન પહેરીને જોતા હો, બહુ આનંદ થાય. ઓકે, ચાલો આપણે શરૂઆત કરીશું આજનો અધ્યાય. અને બધાને વિનંતી છે કે આવા કોઈ પ્રસંગ હોય તો રોજે બે ત્રણ લોકો અગર શેર કરશે તો ખૂબ આનંદ આવશે. અને અલગ અલગ પ્રકારની તમારા જીવનની ઘટનાઓ હોય એ બધાને ખૂબ જેને કહેવાય ફાયદારૂપ બની રહે. અને પોતે જયારે એવી સિચ્યુએશનમાં મુકાય ને ત્યારે તો આપણને જબરદસ્ત, લાઈક પરેશ પ્રભુ 3-4 કલાક આમ પગે ફૂલ્લા પડી જાય એવી ગરમીમાં ફરતા હતા. એકતાજી કે જે આમ કહેવાય કે 10,000માંથી એક જણને થાય એવી વ્યાધિ થયેલી, જન્મ મૃત્યુને વચ્ચે ઝૂલા ખાય. રાઈટ, 80% કાર ડેમેજ થઈ ગઈ છતાંય પોતાને કાંઈ ના થયું. લવ બારોટ પ્રભુ વોટ. અને પેલા આપણા અમરીશ પ્રભુ આખું બાઇક છૂટી ગયું, એમને કાંઈ ના થયું. એટલે આ બધું દર્શાવે છે કે નક્કી ભગવાન જે છે આપણી સાથે છે અને આપણને મદદ કરી રહ્યા છે. આપણે શરૂઆત કરીએ. 13મો અધ્યાય છે આજનો. અને આ અધ્યાય જે છે એને જ્ઞાન યોગનો પહેલો અધ્યાય કહેવામાં આવે છે. કારણ કે પહેલા 6 અધ્યાય જે છે કર્મ દ્વારા ભક્તિ કેવી રીતે કરવી અને ભગવાનને કેવી રીતે પહોંચવું એ બતાવે છે. યોગી નામ અપી સર્વેસામ મદ્યતે અંતરાત્મના. ભગવાન કહે છે 6ઠા અધ્યાયનો 47મો છેલ્લો શ્લોક કે મારા પાસે જે મને સૌથી મોટામાં મોટો યોગી કોણ છે કે જે મને મનથી ભજે છે. પછીના જે 6 અધ્યાય એટલે 7 થી 12 એ સ્પેશિયલી પ્યોર ડિવોશનલ સર્વિસ, ભક્તિ યોગના અધ્યાય. ભગવાન એક શ્લોકમાં બહુ સરસ રીતે પકડીને આપણને ખેંચે છે. આવ ચલાવ. અને 13 થી 18 આ જે 6 અધ્યાય છે, આ 6 અધ્યાયની અંદર જ્ઞાન થી ભક્તિ કેવી રીતે મેળવવી એ બતાવે છે. એટલે એવું નથી કે જ્ઞાન અલગ છે. આ જ્ઞાન એવું છે કે જેના વડે આપણે ભક્તિને પ્રાપ્ત કરી શકીએ.
એટલે અલ્ટિમેટ ગોલ કર્મયોગનો પણ ભક્તિ છે, જ્ઞાન યોગનો પણ ભક્તિ છે, અષ્ટાંગ યોગનો પણ ભક્તિ છે. બધા જે છે પગથિયા છે, પણ ધ્યેય શું છે? સાધ્ય કહો કે સાધન કહો, એ બંને ભક્તિ છે. ભગવાનની જેને કહેવાય કે ભક્તિમય સેવા. પ્રભુપાદે જે છે એ ડિવોશનલ સર્વિસ નામ આપ્યું છે. પ્રભુપાદે ભક્તિ એકલો શબ્દ નથી વાપર્યો, ભક્તિમય સેવા કરવાની. નહીં તો એમ તો બધા કે હું આમ પકડીને બેસી રહું છું, એવું નહીં. આપણે જીભથી સેવા કરીએ, બરાબર? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, અને સાંભળીએ. એટલે આપણી જીભ, આપણું કાન બધું એમાં પરોવાયું, એ સેવા થઈ. પછી આપણે આ ભગવદ્ ગીતાનો ક્લાસ કરીએ છીએ, એમાં શેર કરીએ. આપણે જયારે પ્રશ્ન પૂછે તો જવાબ આપીએ, ક્વિઝ એટેન્ડ કરીએ, અને આપણું જે એસોસિએશન છે, આ સત્સંગ છે, એને બનાવી રાખીએ. ઘરના જે કોઈ પણ ખૂણામાં બેઠા હો ત્યાંથી બેસીને આપણે કરીએ છીએ. વિચારો ક્યાંથી ભારતમાં, આંધ્રપ્રદેશમાંથી ભાઈ કનેક્ટ થાય છે આપણી સાથે, અબુધાબીથી કનેક્ટ થાય છે વિલાસ પ્રભુ, ભૌતિક પ્રભુ પણ કનેક્ટ થાય છે ત્યાંથી. ગુજરાતના પણ ઘણા ખૂણેથી આપણે બધા કનેક્ટ થયા છીએ. અને આજ આપણે ભગવાનની વાતો કરી શકીએ છીએ, ભગવાનના શબ્દોને રિપીટ કરી શકીએ છીએ. અલ્પા માતાજીને જય શ્રી માતાજી આજે શ્લોક અને અનુવાદ સરસ રીતે આપણને સંભળાવ્યા. તો આ શું છે? આવું ઓગસ્ટ એસોસિએશન, જેને કહેવાય કે આટલું શુભ સત્સંગ આપણને બીજે ક્યાં સાંપડે, અને એટલી સરળતાપૂર્વક આપણે જ્યાં બેસવું છે ત્યાં આરામથી બેઠા છીએ અને વાતો કરીએ છીએ મસ્ત મજાની. વચ્ચે આપણને જેને કહેવાય કે કંઈક ને કંઈક ઇન કેસ કંઈ હોય તો ઘરમાં જ છીએ આપણે. વી કેન એટેન્ડ એનીથિંગ, બટ હોપફુલી વી રિમેન કનેક્ટેડ ફોર ધીસ એટલીસ્ટ ધીસ સ્લોટ ઓફ ટાઈમ. એનું નામ છે ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. તો અહીંયા આગળ આ ચિત્રમાં તમને જે કંઈ પણ દેખાતું હોય એ ફટાફટ ટાઈપ કરી નાખો. દરેક વ્યક્તિ એક જ વસ્તુ ટાઈપ કરવાની. કન્ડિશન તમે સમજી લેજો, બધું ટાઈપ નથી કરવાનું જે દેખાય. પ્રશ્ન શું દેખાય છે? ઘણું બધું દેખાય છે, બરાબર. પણ કૃષ્ણજી અને એમના સિવાયનું એક વસ્તુ, કૃષ્ણજી તો છે જ, બધાને દેખાય છે, પણ એના સિવાયનું એમાંની એક વસ્તુ જે તમને જેને કહેવાય કે તમારું મન ખેંચે છે, તમારા હૃદયમાં મસ્ત જેને કહેવાય આનંદ કરે છે, અથવા તો તમને એમ લાગે છે આ કંઈક નોખી વસ્તુ છે, એ ટાઈપ કરીને કહો. ચાલો. હરે કૃષ્ણ. ચાલો, સરસ જવાબો આવવા મળ્યા છે. પરેશ શાહ પ્રભુ, ગોવાળો અને ગાય માતા. ઓકે, એમને બે લઈ લીધું. એકમાં મુરલી વગાડે છે, જયાબેન જાની અને જ્યોતિકુમાર જાની, ફ્લ્યુટ, મુરલી. વાહ ભાઈ વાહ, મુરલી વગાડી છે. હા, સરસ. એકતા મોદી સાંભળી છે, વાછરડું. હા, એકતા મોદીજીને કાઉઝ એક્સપ્રેશન. હા, જુઓ, ગાયમાં પણ એ અંદર ડિટેલમાં ગયા છે. એમની ઝીણવટ ભરી જેને કહેવાય જોવાની દ્રષ્ટિ છે કે ગાયના હાવભાવ જે છે ને, મનોભાવ, એ અમને વધારે આકર્ષક લાગે છે. તમે જુઓ, ગાય તો આપણે ઘણી બધી જોઈ હોય, પણ કે અહીંયા ચિત્રમાં જે મનોભાવ જે છે એ એમના જેને કહેવાય પસંદ છે. ગાયત્રી મેવાડાજી લખે છે ગાય. ઓકે, સરસ. ઘણા બધાને ગાય દેખાય, મતલબ પસંદ છે, અને એમને સૌથી વધારે એ કૃષ્ણજી પછીનું એમનું આકર્ષણ છે. અમરીશ પટેલજી લખે છે વાંસળી સાંભળતી ગાય માતા. વાંસળી સાંભળતી ગાય માતા, વાહ ભાઈ વાહ. પછી વિલાસ વિસ્ફુતે જાય, હરી બોલ. સીઝનને અનુરૂપ. સીઝન શેની છે ભાઈ? શેની સીઝન છે? કેરીની સીઝન આવે છે ને, એમ તો આંબાનું ઝાડ દેખાય છે એમને. વાહ ભાઈ. ભૌતિક કરકરેજી, કૃષ્ણને કાવ પ્રત્યેનો પ્રેમ. વાહ, જુઓ, આ ચિત્રમાં ના દેખાય ને પ્રેમ, એ તો અનુભવવાની વાત છે. એમના હૃદયમાં એ પ્રેમ છે, એટલે એમને દેખાય છે કે ભગવાનને ગાય પ્રત્યે કેટલું વાલ છે. પિતાને બાળક પ્રત્યે વાલ હોય, એ વાલ એમને લખ્યું અંદર. આપણે તો પૂછ્યું હતું ચિત્રમાં શું છે, એમને તો ભાવના લખી. સુપર પ્રભુ, એકદમ સુપર. કૃષ્ણ ભગવાન, ગાય માતા, લખવાનું છે. મુરલી મનોહર જાનકીજી લખે છે. વાહ ભાઈ વાહ. પ્રકૃતિ, પ્રભુ બોલવાનું નથી, લખવાનું છે. આ પ્રશ્ન અલગ છે. દિવ્ય પટેલ પ્રભુ લખે છે કાઉ અને મોરલી. ઓકે. પ્રતિક વિસ્ફુતેજી લખે છે ફ્રેન્ડ્સ એન્જોયિંગ ધ ફ્લૂટ મ્યુઝિક. જુઓ, આ પણ એક અલગ આનંદ છે. ભગવાનને જે 5 મુખ્ય રસોમાં ભજી શકાય, એમાં જે આ પ્રતિક વિસ્ફુતેજીએ લખ્યો, એ અત્યંત મહત્વનો જે કહેવાય સંબંધ છે. કયો? સાખ્ય રસ. આપણે જોયું હતું ને, સાખ્ય રસ. ભગવાનને જોઈએ છે કે મને કોઈ ભાઈબંધ બને, મને કોઈ ભાઈબંધીમાં મારી મજાક ઉડાવે. ભગવાનને જોઈએ છે કે મને પણ કોઈ જે છે કે હરાવે. ગોકુલના ગોવાળો કહેતા કે બાબા, તમે કહો છો કે ધેનુકાસુરને મારી નાખ્યો, તમે કહો છો કે બકાસુરને મારી નાખ્યો. એ કાનાને તો મેં આજે હરાવી દીધો, અને અમે શરત રાખી હતી કે જે હારે ને એ ખભે ઉપાડીને જંગલમાંથી છે
ગોકુલ સુધી લાવે અને એ મને ઉપાડીને લાવ્યો. બહુ સરસ પ્રતીકજી. ગાયો અને ગોવાળ જાનકીજી. ઓકે, શરદ વ્યાસજી લખે છે મુરલી કાઉ એન્ડ ગોપ એટ્રેક્ટ ધેટ છે. ઓકે, નેહા શાહજી લખે છે વાંસળી સાંભળીને કાઉ ગોવાળિયા એન્જોય કરે છે. વાહ ભાઈ, જો એન્જોયમેન્ટ, એમને પણ જુઓ ભાવના વ્યક્ત કરી છે. આ ઇમ્પોર્ટન્ટ છે. ચિત્રમાં જે દેખાય એ જોવું એ ખાલી આપણે આંખોને ઉપયોગ કરી, બરાબર, અને આંગળીઓથી ટાઈપ કર્યું એટલું ઉપયોગ કર્યો. પણ જયારે તમે એની સાથે ભાવનાઓને કહો કે એમની સાથે શું ભાવનાઓ છે, તો એમને આનંદ આવે છે. ભગવાનના ધામમાં હંમેશા સચ્ચિત અને એનાથી ઉપરનું એક સ્ટેપ આનંદ મળે છે. એ આનંદ અહીંયા આગળ આપણને નેહા શાહજીએ કીધો છે. અદ્ભુત માતાજી. પાણીનું ઝરણું, યસ, અને બ્યુટીફુલ નેચર એન્ડ ગોડ, આ બધું જરૂરી છે. એટલા માટે તમને પૂછું છું. એક પ્રશ્ન એવો નથી પૂછતો કે આપણે કનેક્ટ ન થઈ શકે. આ અધ્યાયને સમજવા માટે ખૂબ જ જરૂરી છે, અત્યંત જરૂરી છે. અને એટલે જ બધા ચિત્રો છે ને જે બી અધ્યાયના સ્ટાર્ટમાં અંદર પણ રાખવામાં આવે છે, સોચી સમજીને ઘણું બધું ડિબેટ કર્યા પછી. કારણ કે પ્રેઝન્ટેશન જયારે બનતું હોય ને ત્યારે જે બી ભગવદ ગીતાના પીપાસુ જે જાણકારો હોય એમના વચ્ચે ઘણી બધી ચર્ચાઓ થાય કે આ ચિત્ર રાખશું તો કેવું, કે આ રાખશું તો કેવું. ફાઇનલી ડિસિઝન લેવામાં આવે કે આ ચિત્ર રાખશું. કારણ કે અધ્યાયનું નામ છે ક્ષેત્રજ્ઞ નો વિભાગ્યો. ક્ષેત્ર એટલે શું ને ક્ષેત્રજ્ઞ એટલે શું આપણે જોશું. પણ અહીંયા આગળ બધાએ બધું જ જોયું છે. શ્રી કૃષ્ણજીનો પ્રેમ જોયો છે, એ પણ અદ્ભુત. ગાયો જોઈ છે, ઝરણું જોયું છે, આબા ઉપરની કેરીઓ જોઈ છે વિલાસ વિસ્પુતેજીએ. અને ગોપ બાળો કેટલો આનંદ કરી રહ્યા છે. ભગવાનના ધામમાં આનંદ જ આનંદ છે. ચાલો જોઈએ શું છે અંદર. અને બીજું નામ છે આનું પ્રકૃતિ, પુરુષ અને ચેતના. તો અર્જુનજી જે છે 6 પ્રશ્નો પૂછે છે ભગવાનને આ અધ્યાયની શરૂઆતમાં. કારણ કે 12મા અધ્યાયમાં ભગવાને આ શબ્દ ઉપયોગ કર્યો હતો. એટલે એ શબ્દોને પકડીને અર્જુનજી આપણા માટે બહુ જ જેને કહેવાય ને દયા છે. એટલે આ બધા પ્રશ્નો પૂછી લે છે. પ્રકૃતિ શું છે, પુરુષ શું છે, ક્ષેત્ર શું છે, ક્ષેત્રજ્ઞ શું છે, જ્ઞાન શું છે, અને જ્ઞેયમ એટલે કે જ્ઞાનનું લક્ષ્ય શું છે. અને ભગવાન જેવી રીતે પેલી સરહદ ઉપર જયારે બે સામસામે બે અલગ અલગ દેશના સૈનિકો વચ્ચે ફાયરિંગ ચાલતું હોય ને કેવું એક બાજુથી ધડ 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 ચાલુ થાય, બીજી બાજુથી 1 સેકન્ડની રાહ જોયા વગર ધડ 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 ચાલુ થઈ જાય. એવી રીતે સારા શિષ્ય અને સારા શિક્ષક વચ્ચે પણ આ ટાઈપની એક જેવાય ને કે એક સરસ રિધમ હોય છે. રિધમ આપણે ઘણી વાર કંઈક કામ કરતા હોઈએ તો આપણે કહીએ કે મારા પ્રિફરેબલ છે ને એ માણસને મારી જોડે લાવી દે. પછી જોતું દાખલા તરીકે એક સામાન્ય પ્રસંગ છે. ઉત્તરાયણમાં જયારે આમ એકદમ પીક અવર્સ હોય અને પતંગ ચગાવવા બધા ચારે બાજુ આકાશમાં પતંગ હોય અને પછી જયારે એકદમ જેને કહેવાય કે પતંગના રશિયા અને જે જબરજસ્ત પતંગ ચકાવી શકે ને કાપી શકે એવા લોકો એ ચકાવતા હોય ને પછી 2-3 પેચ થયા હોય ને બહુ અઘરું હોય તો કે ફિરકી પેલાને આપી દે. એ ફિરકી જોરદાર પકડે છે અને એની જોડે જો પછી કે હું ફટાફટ કાપી નાખું. રાઈટ, આ રીતનું પણ હોય છે. રાઈટ, ઇવન લપેટવા માટે પણ સામે કે પેલો લપેટવા વાળો એને આપ પછી કે હું કરાવું છું. તો એવી રીતે અર્જુનજી આમ 6 પ્રશ્ન પૂછે છે અને ભગવાન તરત જ જવાબ. પ્રકૃતિ એટલે શું? તો કે ભૌતિક પ્રકૃતિ. હા, પછી પુરુષ એટલે શું? તો કે જે આનંદ માણે એને પુરુષ કહેવાય. જે પોતે ભોગવે, પ્રકૃતિને ભોગવે, પ્રકૃતિનો આનંદ માણે. આપણે બધા શું કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ? આપણી પાસે પ્રકૃતિના 5 તત્વો છે. આપણે કોઈ ને કોઈ રીતે એનો ઉપયોગ કરીને જો આપણે કોમ્પ્યુટર બનાવી દીધું. હા, કોમ્પ્યુટરથી આપણે બધા અલગ અલગ જગ્યાએથી કનેક્ટ થઈએ છીએ. આપણે આનંદ લઈ રહ્યા છીએ. પંખો, જેને પણ જ્યાં પંખો, એસી કાંઈ ચાલુ હશે, નહીં તો સરસ બારી ખોલી નાખીએ છીએ અને મજાનો પવન આવતો હશે. તો દરેક રીતે આપણે પ્રકૃતિનો આનંદ માણવાનો પ્રયત્ન કરીએ છીએ. એટલે આપણે પણ એક પ્રકારના પુરુષ ગણાઈએ. એટલે એમાં પછી જેન્ડર નહીં જોવાની કે આ લેડીઝ છે, આ જેન્ટ્સ છે. અલ્ટિમેટલી ઓલ સોલ્સ, જેટલા બી આત્માઓ છે એ બધા અહીંયા આગળ પ્રકૃતિનો આનંદ માણવા માટે આવ્યા છે. એમને કંઈક જેને કહેવાય આનંદ માણવો છે, કંઈક કંટ્રોલ કરવો છે અને કંઈક વસ્તુની માલિકી મેળવવી છે. એટલા માટે જ આપણને આ શરીર મળ્યું છે. આપણને નહીં, ઇવન પ્રાણીઓને પણ જે શરીર મળ્યું છે અથવા વનસ્પતિને પણ જે કાંઈ શરીર મળ્યું છે એ એમની ઈચ્છા હતી કે એમને ભોગવવું છે. એટલા માટે એમને એ ટાઈપનું શરીર મળ્યું છે. પણ પરમ પુરુષ જે છે ને એ એક જ છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે અલ્ટિમેટ એન્જોયર અથવા અંતિમ ભોગતા. કારણ કે ભગવાને 5મા અધ્યાયના 29મા શ્લોકમાં કીધું. શું કીધું? કોઈને યાદ છે? 5મા અધ્યાયના 29મા શ્લોકમાં ભગવાને પીસ ફોર્મ્યુલા આપી, શાંતિની ફોર્મ્યુલા.
કોઈ કહી શકશે શાંતિની ફોર્મ્યુલા? 2 જણાના જવાબ આવેલા છે પણ મેં જોયા નથી. મનીષજીનો જવાબ આવે, વહાલ છે કૃષ્ણ અને ગાય વચ્ચે. ઓકે, હર્ષદાજી બી લખે છે હરે કૃષ્ણ. ઓકે. ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુરિદમ સર્વભૂતાનાં જ્ઞાત્વામ શાંતિ મૃચ્છતિ. ભોક્તારમ યજ્ઞ તપસા, ભોક્તારમ યજ્ઞ તપસા એટલે બધા જ યજ્ઞોનો ભોગતા હું છું. યજ્ઞો એટલે આ જે કંઈ પણ ચાલે છે વન ઓર અધર વે, જે કંઈ પણ છે એને અલ્ટિમેટલી એન્જોય કોણ કરી રહ્યું છે? તો કે એન્જોય જે છે ભગવાન કરી રહ્યા છે. આપણને લાગે હું કરી રહ્યો છું, અલ્ટિમેટ એન્જોયર ભગવાન છે. તો સૌથી જેને કહેવાય પુરુષ, જે સનાતન જે છે એ ભગવાન છે. આપણે મીરાબાઈનો પેલો પ્રસંગ યાદ છે ને, મેં તમને એકવાર કીધો હતો. મીરાબાઈ વૃંદાવન જાય છે ને એક ભગવાનના પરમ ભક્ત છે એને મળવા માટે જાય છે. એટલે એના આશ્રમમાં જાય છે ને, ઝૂંપડી કે આશ્રમ જે કંઈ પણ હોય, અને ત્યાં આગળ બાળ ઉભા રહીને એ એમના જે શિષ્ય હોય છે પેલા જે ભગવાનના ભક્તના, એને કહે છે કે એમને કહો ને કે મીરાબાઈ આવી છે અને તમને મળવું છે, કારણ કે તમે તમારા ભગવાનના ભક્ત છો. તો ભક્તને ભક્ત મળે તો ભગવાનની વાતો થઈ શકે, રાઈટ? જેવી રીતે આપણે બધા અત્યારે જીવનનો બહુમૂલ્ય સમય લઈને બેઠા છીએ અને આપણે ચર્ચા શેની કરીએ છીએ? ભગવદ ગીતાની, ભગવાનના શબ્દોની. એ બધાની જોડે શક્ય છે? વેરી રેર. ઇવન અમારા ઓળખીતા પારખીતા મારા જે લંગોટિયા ફ્રેન્ડ હોય એને પણ એની જોડે પણ કરવી હોય, પણ સામે જ ફ્રીક્વન્સી ના હોય તો શું કરવાનું? એ આપણા વચ્ચે જ શક્ય છે. તમારા જેવા બધા જે સુગ્ન રસિકજનો હોય એમની સાથે આપણે ભગવદ ગીતાની ચર્ચા થઈ શકે. તો મીરાબાઈ આવું કે છે એટલે પેલો શિષ્ય છે અંદર જાય છે અને 2 જ મિનિટમાં પાછો આવે છે કે મારા ગુરુ તો ના પાડે છે. કે કેમ ના પાડે છે? તો મારા ગુરુએ એવું કીધું કે હું સ્ત્રીઓ જોડે વાત કરતો નથી. અને મીરાબાઈ એક જ વાક્યનો જવાબ મોકલાવે છે. એવો જવાબ મોકલાવે છે કે એનો શિષ્ય હજી તો અંદર જઈને કહે છે એટલી વારમાં ગુરુ દોડતા બહાર આવે છે. બહાર આવીને પગે લાગે છે. શું જવાબ કે છે? કે સમગ્ર બ્રહ્માંડમાં 14 લોકોમાં હું એક જ પુરુષને જાણું છું, અને એ પુરુષ કોણ છે? શ્યામ સુંદર વિભુજ મુરલીધર સ્વરૂપ વાળા ભગવાન કૃષ્ણ. એટલે આમ જોવા જાવ તો એક પુરુષ છે, પણ આપણે બધાએ ને એ ઓપોર્ચ્યુનિટી, એ તક જોઈતી હતી. એટલે આપણને પણ ભગવાને પુરુષ બનાવ્યા છે કે આ પ્રકૃતિ આપી, એમાંથી તમે જે પણ તમારે બનાવવું હોય બનાવો. યુ કેન ટ્રાય ટુ એન્જોય. ખરેખર એન્જોય થાય કે નહીં અલગ વાત છે. પછી ક્ષેત્ર. ક્ષેત્ર શબ્દ ક્યાંથી આવ્યો? ક્ષેત્ર શબ્દ આવ્યો, ક્ષેત્ર શબ્દ તો પહેલા હતો, પણ આપણે જે એનું અપભ્રંશ જે છે એ ક્ષેત્ર અને પછી ખેત્ર થયું, અને ખેત્રમાંથી ખેતર થઈ ગયું. તો એક કલ્પના કરો કે આપણામાંના ઘણા બધાની પાસે ખેતર હશે, જમીન હશે, ઘણા બધા લોકો પાસે હશે. તો એક ખેતર છે, તો ખેતરના માલિક હોય કોઈ, બરાબર છે? તો એવી રીતે આપણું પણ શરીર જે છે એ આપણને એક જગ્યા આપેલી છે કે આ જગ્યા ને આપણે ઉપયોગ કરી શકીએ ટેમ્પરરી ફોર ધ ટાઈમ બિંગ. તો ક્ષેત્ર જે છે એને ખેતર સાથે કલ્પો તો ક્ષેત્રજ્ઞ એટલે ક્ષેત્રને જાણવા વાળો, અજ્ઞ એટલે જાણવા વાળો. તો એ શરીરને કોણ જાણે? તો શરીરને આત્મા જે છે એ જાણે. આત્મા એટલે આપણે પોતે જાણીએ. અને બીજું કે પરમાત્મા, કારણ કે પરમાત્મા આપણા હૃદયમાં આત્માની સાથે બેસે છે. આપણે આગળ જોઈશું. તો એ 2 જણા જે છે આ ખેતરને જાણે. દાખલા તરીકે આપણું ખેતર હોય તો ખેતરમાં ખેતર ક્યાં આવેલું છે, કયા બાજુમાં કૂવો હોય તો કૂવાથી કેટલા ઉગમણે આવેલું છે, અને ખેતરમાં કેટલો એરિયા છે, કેટલા બાય કેટલાનું ખેતર છે, બધું જે છે આપણને ખબર હોય. આપણું ખેતર હોય તો, બરાબર ને? અને બીજું ક્યાં ખબર હોય? ખબર છે? એના સિવાય બીજા કોને ખબર હોય? ખેતરમાં ખેતર એક્ઝેક્ટલી ક્યાં આવેલું છે અને કેટલું મોટું છે કોને ખબર હોય? ચાલો, સિટી સર્વેની ઓફિસમાં સરપંચ ને. ઓકે. આઈ થોટ હા, ગવર્મેન્ટ. જુઓ જવાબ આવ્યો છે મનીષભાઈનો. ગવર્મેન્ટ ટૂંકમાં કહી દીધું કે સરપંચ, સિટી સર્વે અને પરેશ પ્રભુએ શું કીધું? એ 3 બધું જે છે ગવર્મેન્ટ, એ ગવર્મેન્ટમાં આવરી લેવાય, બરાબર ને? તો એક માલિકને ખબર હોય અને એક ગવર્મેન્ટને ખબર હોય. એવી રીતે આજે આપણું શરીર જે છે, ઇવન પેટ્સ. ઓહો, હરિબોલ એકતાજી. જાનકી માતાજી લખે છે કલેક્ટર ઓફિસ. ઓહો, હરિબોલ. તો એ 2 જણાને ખબર હોય. એવી રીતે આપણું શરીરમાં પણ શું ચાલી રહ્યું છે એ 2 જણાને ખબર હોય, આપણને અને પરમાત્માને. અને
આ જે જ્ઞાન છે એનું લક્ષ્ય શું છે? જ્ઞાનનું લક્ષ્ય છે કે આપણે પરમાત્માને જાણીએ. આ 6 પ્રશ્નોના ભગવાન ટક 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 જવાબ આપી દે છે. અને હવે એને ડિટેલમાં આપણે સમજીએ કે શું છે અને કેવી રીતે ભગવાન જવાબ આપે છે. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, હું પ્રકૃતિ, પુરુષ, ક્ષેત્ર, ક્ષેત્રનો જ્ઞાતા, જ્ઞાન અને જ્ઞેય વિશે જાણવા ઈચ્છું છું. ભગવાન કહે છે, હે કુંતી પુત્ર, આ શરીર ક્ષેત્ર કહેવાય છે અને ક્ષેત્રનો જાણનારો છે તેને ક્ષેત્રજ્ઞ કહેવાય છે. જુઓ અહીંયા આગળ ભગવાન છે, અહીંયા આગળ રાધા રાણી સાથે મધુર વાંસળી વગાડી રહ્યા છે. બાજુમાં અદ્ભુત તમે જુઓ આજુબાજુનું દ્રશ્ય કેટલું સરસ છે. ગાયો છે, ભગવાનના ચરણ કમળમાં, માતાજીના રાધાજીના ચરણ કમળમાં ગાય છે, પોતાનું મસ્તક રાખે છે. આજુબાજુમાં હંસ છે, અદ્ભુત ઝરણું, કદાચ એવું કહી શકાય કે યમુનાજી વહી રહ્યા છે. અને વૃંદાવનનું અદ્ભુત દ્રશ્ય, ત્યાં આગળ મોર છે. તો આખું ક્ષેત્ર કહેવાય. આ જે જગ્યા છે એને ક્ષેત્ર કહી શકાય. જેવી રીતે આપણું શરીર જે છે એ ક્ષેત્ર છે. આપણી જેને કહેવાય કામ કરવાની, ફરવાની, આનંદ લેવાની જગ્યા આપણને આપી છે ટેમ્પરરી. અને એના જ્ઞાતા આપણે છીએ. એવી રીતે આ જે ક્ષેત્ર છે એના જ્ઞાતા શ્રી કૃષ્ણ છીએ એમ કહી શકાય. ક્ષેત્રજ્ઞમ ચાપી મામ વિદ્ધિ સર્વ ક્ષેત્રેષુ ભારત ક્ષેત્ર ક્ષેત્રજ્ઞયોર જ્ઞાનમ યત્ત જ્ઞાનમ મતમ મમ. ભગવાન શું કહે છે કે આ જે છે એને જ જ્ઞાન કહેવાય કે ક્ષેત્ર શું છે ને ક્ષેત્રજ્ઞ શું છે એને જે જાણી લે એને જ્ઞાન કહેવાય. આપણી 3 અવસ્થાઓ છે, જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ. જાગ્રત અવસ્થામાં આપણે જે કંઈ પણ કરીએ આપણને યાદ રહે છે. પછી સ્વપ્ન અવસ્થા જે છે, આપણે જાગ્રત અવસ્થામાં જે કંઈ પણ કર્યું હોય એનો પડઘો પાડે છે મોટે ભાગે. અને એ વખતે પણ આપણે જે છીએ જાણતા હોઈએ છીએ. ઘણી વાર સ્વપ્ન યાદ રહે છે. અને સુષુપ્તિ, સુષુપ્તિ એટલે ઓલમોસ્ટ મૃત્યુ જેવી અવસ્થા કે આપણે એટલી ગાઢ નિંદ્રામાં હોઈએ કે આપણી આસપાસ શું થયું આપણને ખબર જ ના હોય. તો એ 3 અવસ્થામાં જે છે પરમાત્મા જે છે આપણી સાથે જ રહે છે. આપણને ખબર નથી પડતી શું થયું, પણ પરમાત્મા જે છે, નહીં તો આપણે ઊંઘી ગયા અને પછી હાર્ટ બીટ કરવાનું બંધ થઈ ગયું હતું એવું બને તો. ઊંઘતા ઊંઘતા એવું થયું કે શ્વાસ લેવાનું ભૂલી ગયા. ભગવાને જો એની સાથે મગજ સાથે કનેક્ટર રાખ્યું હોત, આપણને એમ કીધું હોત કે ભાઈ તમારે જાતે વિચારીને યાદ કરીને શ્વાસ લઈ લેવાનો, દિવસના આટલા શ્વાસ લઈ લેવાના, અને પછી બહુ જોરદાર ઊંઘ આવી ગઈ, થાક લાગી ગયો અને શ્વાસ લેવાનું ભૂલી ગયા, ખેલ ફિનિશ. હાર્ટને ધબકવાનું આપણને આપ્યું હોય કે તમારે યાદ રાખીને હાર્ટને ધબકાઈ દેવાનું. જેવી રીતે આપણે કેવી રીતે યાદ રાખીને બ્રશ કરતા હોઈએ, યાદ રાખીને ખાઈએ, યાદ રાખીને પાણી પીએ, એટલે યાદ રાખીને ઇન ધ સેન્સ કે આપણને અનુભૂતિ થાય કે હવે જરૂર છે એટલે કરીએ, એવી રીતે. અને જો પછી હાર્ટ ધબકતા હોવાનું કોઈ દિવસ ભૂલી ગયા તો રાઈટ. તો એવી રીતે એ બધા કાર્ય જે છે આપણને લાગે કે હું આ ક્ષેત્રનો જાણકાર છું, છતાંય આપણી જાણ બહાર થતું હોય છે. હર્ષદા પરમારજી સરપંચ. ઓકે, તો ક્ષેત્ર છે એટલે ખેતર છે અને ખેતરનો જાણકાર છે, એનો માલિક અને ગવર્મેન્ટ, 2 જણા. બરાબર, ગવર્મેન્ટ લખ્યું તમે એટલે આવી ગયું તરત જ ચિત્ર. હવે જે ભગવાન જે છે જુઓ કે આ જ્ઞાનનું જ્ઞાન કહું છું તો કયા બેઝ પર કહું છું? ભગવાન પોતે પોતાની રીતે કંઈ પણ નવું શાસ્ત્ર કે જ્ઞાન આપી શકે કે શ્લોક આપી શકે, બરાબર, પણ ભગવાન કદી એવું નથી કરતા. કોઈ પણ અવતારમાં એવું કરતા નથી. ભગવાન હંમેશા વેદોનો રેફરન્સ આપે છે. ભલે વેદો ભગવાને જ ઉત્પન્ન કર્યા છે, બરાબર. બ્રહ્માજી તેને બ્રહ્મ હૃદાય આદિ કવયે મુહ્યંતિ યત સૂરયા, ભાગવતમના પહેલા જ શ્લોકમાં આવે છે. એટલે જયારે બ્રહ્માજી વિહવળ થાય છે, તેને બ્રહ્મ હૃદાય આદિ કવયે, આદિ કવયે એટલે બ્રહ્માજી એમના હૃદયમાં આવીને જયારે આ જ્ઞાન આપે છે. એવી રીતે બધું જ જ્ઞાન ભગવાને બનાવ્યું છે, પણ છતાંય ભગવાન પોતે જયારે આવે છે ત્યારે એ શાસ્ત્રોને જ રેફરન્સ આપે છે. અહીંયા આગળ કહે છે વિભિન્ન ઋષિઓએ વિભિન્ન વૈદિક ગ્રંથોના કાર્યના ક્ષેત્ર અને તે કાર્યોના જ્ઞાતાના જ્ઞાનનું વર્ણન કર્યું છે. વિભિન્ન ગ્રંથોમાં વર્ણન કર્યું છે. તે ખાસ કરીને વેદાંત સૂત્રમાં કાર્યકારણના સર્વ ઉદ્દેશ સહિત પ્રસ્તુત કરવામાં આવ્યું છે. બધા જ વેદોનો સાર જે છે એ વેદાંત સૂત્રમાં નિચોડ આપવામાં આવ્યો છે વ્યાસ મુનિ દ્વારા. અથા તો બ્રહ્મ જિજ્ઞાસા, મનુષ્ય જીવન શેના માટે છે? હું કોણ છું, ભગવાન કોણ છે, મારો એમનો શું સંબંધ છે, મારે ક્યાં જવાનું છે, બ્રહ્મ જિજ્ઞાસા કરવા માટે છે. એવા બધા વેદાંત સૂત્રો, લગભગ 3 કે 4 શબ્દોનું જ એક સૂત્ર હોય. જન્માદ્યસ્ય જત, બધા 2-3 શબ્દોના સૂત્ર ઘણા બધા છે. કોઈને યાદ હોય તો ચેટ બોક્સમાં લખજો બીજા સૂત્ર. પ્રભુપાદે ઘણી બધી જગ્યાએ રિફર કર્યા છે, કોટ કર્યા છે.
તો આ વેદાંત સૂત્ર જે છે એના ઉપરની વેદાંત સૂત્રના ઉપરની ટીકા એટલે ખબર છે ને કે એને પણ વધારે સારી રીતે ઉપયોગમાં લઈ શકાય એના માટેનું કાંઈ સાહિત્ય એ જે છે એને શ્રીમદ ભાગવતમ કહે છે. વેદાંત સૂત્ર ઉપરની ટીકા એટલે વેદાંત સૂત્ર છે બહુ અઘરા છે સામાન્ય વ્યક્તિને સમજવા કે વેદોનો સાર ને એ બધું. ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ટુ અન્ડરસ્ટેન્ડ. પણ ભાગવતમમાં અલગ અલગ સમયની અલગ અલગ જેને કહેવાય કે ગ્રહ ઉપરની અલગ અલગ લોકમાંની ઘટનાઓ, સાચી ઘટનાઓ, ઐતિહાસિક ઘટનાઓ જે છે એ વર્ણન કરી અને પછી કહેવામાં આવે. હવે તમે સમજો કે કઈ વસ્તુ જે છે સીધી કહી દે તો બહુ ડિફિકલ્ટ છે અન્ડરસ્ટેન્ડ કરવી, પણ એક સરસ એની માટેની વાર્તા કે અથવા ઘટનાનું વર્ણન કરે અને પછી તમને કહે તો બહુ સરળ થઈ જાય. આજે આપણે 4 જણાએ સરસ શેર કર્યું પોતાના જીવનમાં ભગવાનનો અનુભવ. શરૂઆતમાં જે કોઈ પણ લેટ આવ્યા હશે એ બહુ મોટી વસ્તુ ચૂકી ગયા છે. મારે તમને ખરેખર હાર્દિક વિનંતી છે કે આનો વિડીયો તમે જોઈ લેજો યુટ્યુબ પરથી. તમને એમ લાગે કે ખરેખર આવા જ પ્રસંગોમાં ધૈર્ય, ઉત્સાહ અને જેને કહેવાય કે આતુરતાપૂર્વક જીવવું અને ભગવાનના સાનિધ્યનો અનુભવ કરવો અથવા ભગવાનના ઉગારવાની શક્તિનો અનુભવ કરવો એ ખરેખર બહુ મોટી વાત છે. એવા અઘરા પ્રસંગોમાંથી જે કહેવાય કે આપણા ઘણા બધા પાર્ટિસિપન્ટ્સ બહાર આવ્યા અને આપણને કીધું. તો એવી રીતે એવા પ્રસંગો કહે ને ત્યારે આપણને ભગવાનની અનુભૂતિ સરળતાથી થઈ જાય, એમના જ્ઞાનની અનુભૂતિ સરળતાથી થઈ જાય, કારણ કે રિયલ લાઈફ સ્ટોરી છે, રાઈટ? રિયલ લાઈફ સ્ટોરી. તો એવી રીતે વેદાંત સૂત્ર જે છે એ વેદાંત સૂત્રમાં ભગવાન કે બધું જ્ઞાન આપ્યું છે, પણ એને ફર્ધર સરળ કરવા માટે આપણને ભાગવતમ આપવામાં આવ્યું. અને આપણે જે ભગવદ ગીતા છે બધા જ ઉપનિષદો જે છે એનો સાર છે. તો આજે 5 પ્રકારના કોષ છે. સૌથી પહેલા માણસ જે છે કોઈ પણ વ્યક્તિ હોય સૌથી પહેલા ખાવાનું જોઈએ, બરાબર ને? પહેલી બેઝિક લડાઈ શેના ઉપર હોય? અન્ન ઉપર હોય કે 2 ટાઈમ ખાવા જોઈએ. ભગવાને અહીંયા આગળ એવો ચૂલો મૂક્યો છે કે એમાં 2 ટાઈમ બળતણ મૂકવું પડે. સ્પિરિચ્યુઅલ વર્લ્ડમાં આની જરૂર નથી. સ્પિરિચ્યુઅલ વર્લ્ડમાં બધા પ્રેમથી જે કહેવાય કે ભોગ બનાવે અને ભગવાનને ધરાવે, ધેટ્સ ઓલ રાઈટ. ખાવાનું નેસેસરી નથી ત્યાં આગળ. એનીવે અહીંયા આગળ પૃથ્વી ઉપર તો બેઝિક પહેલી જરૂરિયાત ખાવાની સંતોષાય. જ્યાં સુધી એ ના સંતોષાય, જ્યાં સુધી એ ગરીબી છે, એ ભૂખમરો છે, ત્યાં સુધી પૂરેપૂરી માણસની જે ચેતના છે, કોન્શિયસનેસ, એ માત્ર ને માત્ર 2 છેડા ભેગા કરવામાં જ વપરાય. એને હાયર ડેવલપમેન્ટ કરવાની ઈચ્છા થાય નહીં. તો એને અન્નમય કોષમાં રહેલો વ્યક્તિ કહેવાય. મોટા ભાગના પ્રાણીઓ પણ કહી શકાય. એનાથી થોડુંક એક સ્ટેપ ઉપર જાય કે ભાઈ ખાવા પીવાની તો વ્યવસ્થા થઈ ગઈ છે, હવે એ વાંધો નથી. તો નેક્સ્ટ શું આવે કે આ શરદી, ગરમી, ઠંડી એ બધાની સામે કંઈક તો રક્ષણ થવું જોઈએ ને. સુવા માટે કંઈક જગ્યા જોઈએ અને સ્વરક્ષણ માટે એવું કહેવાય કે ભાઈ ગમે તેટલો વરસાદ આવે તો રક્ષણ થાય, ગરમી હોય તો રક્ષણ થાય, તો એક ઘર જોઈએ. એટલે નેક્સ્ટ સ્ટેપ આવે કે ભાઈ પ્રાણમય કોષ, એટલે પ્રાણની રક્ષા થઈ શકે એવું કંઈક કરે. એનાથી પણ આગળ આવે કે ભાઈ હવે આ બી થઈ ગયું ને આ બી થઈ ગયું, તો ત્રીજું સ્ટેપ શું છે? ત્રીજું સ્ટેપ છે કે ભાઈ હવે મારે જાણવું જોઈએ કે હું કોણ છું, મારા જીવનનો શું મતલબ છે. આ તોડી લો, આકાશના તારા તોડી લો, ઘણી બધી મેચ્છા હોય ને, હજારો ખ્વાહિશ છે એસી કે હર ખ્વાહિશ પે આઈ ડોન્ટ નો. તો પણ વ્યક્તિને એમ થાય હું કોણ છું, મારો જીવનનો શું મતલબ છે, અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા. તો એને વિજ્ઞાનમય કોષ પર આવે છે, જ્ઞાનમય કોષ ઉપર આવે છે. અને આનંદમયો અભ્યાસ હતા. હા, સરસ. જુઓ, અમરીશ પટેલ પ્રભુ અને વિલાસ વિસ્ફુતે પ્રભુ એમને વેદાંત સૂત્ર લખ્યા છે. ઓકે. અને પછી એ જ્યારે આ રીતે થોડો આગળ વધતો જાય ને ત્યારે ભગવાન પણ એને થોડો સપોર્ટ કરે છે. જેવી રીતે આપણો ભગવદ ગીતાનો કોર્સ ચાલી રહ્યો છે, તેમ ઘણા બધા લોકોને આવી રીતે જ્ઞાન મળે છે અને ભગવાન વિશે પણ જાણવા મળે છે કે આપણે જેમાંથી ઉદ્ભવ્યા છીએ, જે આપણું પાલન પોષણ કરે છે ને જેને કહેવાય કે આપણાને એક પછી એક શરીરો આપવાની વ્યવસ્થા કરે છે કે જેથી કરીને આપણે આપણી ઈચ્છાઓ પૂરી કરી શકીએ. એટલે ભગવાન સાથે પણ ભગવાન કોણ છે એ પણ જાણવાનું આપણને ઈચ્છા થાય ને એના વિશે ત્યારે એટલે એક આપણી ચેતનાનું સ્તર ઓર એક ઉપર ગયું અને છેલ્લે આપણે કોણ છે એ જાણ્યું, ભગવાન કોણ છે એ જાણ્યું, અને પછી આપણે એમની સાથે કેવી રીતે સંબંધ બાંધી શકીએ. અને એ જે વસ્તુ છે એ આપણને આનંદ આપે છે અને એ જે આનંદ છે એ સાચો આનંદ છે. બાકી બધા તો ઝાંઝવાના જળ છે. એટલે આ રીતે પ્રોગ્રેશન થતું હોય છે in a spiritual way. Okay. Navya Dusute, I don't know. Okay.
ચાલો, પંચમહાભૂતો, મિથ્યા અહંકાર, બુદ્ધિ, અવ્યક્ત 10 ઇન્દ્રિયો, મન, 5 ઇન્દ્રિય વિષયો, ઈચ્છા, દ્વેષ, સુખ દુઃખ, સંગાત, ચેતના અને ધૈર્ય, આ સર્વને સંક્ષેપ્તમાં કાર્યોના ક્ષેત્ર અને આંતરક્રિયાઓને વિકાર કહેવામાં આવે છે. તમને બધાને વિનંતી છે, બહુ સરસ પ્રભુપાદે એમના જે ભાવાર્થ છે એમાં સમજાવેલું છે, તો સમય કાઢીને વાંચજો. પંચમહાભૂતો એટલે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ ને આકાશ, એ આપણું સ્થૂળ શરીર બનાવે. પછી આપણું સૂક્ષ્મ શરીર શું બનાવે કે માઇન્ડ, ઇન્ટેલિજન્સ એન્ડ ફોલ્સ ઈગો. માઇન્ડ એટલે મન, ઇન્ટેલિજન્સ એટલે બુદ્ધિ, અને ફોલ્સ ઈગો એટલે મિથ્યા અહંકાર. 2 પ્રકારના આપણા ઈગો હોય છે. લોકો છે એવું કે ઈગો એટલે સાવ ખરાબ વસ્તુ. એવું નથી. ઈગો, there is a true ego, સાચો ઈગો, સાચો અહંકાર, એની જરૂર છે. એ કોઈ ભણાવતું નથી કે આ તો બહુ ઈગો વાળો, ઈગો કે એટલે જ ખરાબ. એવું નથી. આપણને જયારે પ્રભુપાદ લખે છે, તમને બધાને એટલે જ હું વિનંતી કરું છું, ડુ રીડ ધ પર્પસ, જે આના આપણા ભગવદ ગીતાના જે કે પણ ભાવાર્થ છે જરૂર વાંચો. હું પણ દરરોજ એમાંથી જેને કહેવાય કે મારી પ્યાસ બુજાવવાનો પ્રયત્ન કરું છું. એટલા સરસ શબ્દો છે પ્રભુપાદના, શુદ્ધ ભક્ત છે. તો સાચો અહંકાર શું છે? સાચો અહંકાર એ છે કે મને મારી પરિસ્થિતિનું સાચું ભાન, કે હું કોણ છું. હું જીવેર સ્વરૂપ હોય કૃષ્ણેર નિત્યદાસ, ચૈતન્ય મહાપ્રભુના શબ્દો છે. એ સાચો ઈગો છે, ખરેખર સાચો અહંકાર, કે જેનાથી આપણને એમ થાય કે ના, મારું સ્વરૂપ, સાચું સ્વરૂપ જે છે એ મારે કૃષ્ણના સેવક તરીકેનું છે. ઇફ ધેટ વી કેન રિમેમ્બર, ધેન ઇટ હેલ્પ્સ. ઓકે, 10 ઇન્દ્રિયો, મન, 5 ઇન્દ્રિય વિષયો, આ બધું જ પ્રભુપાદે સરસ રીતે સમજાવ્યું છે. આને વિકાર કહેવામાં આવે છે. ઓકે, અને હવે 8 થી લઈને 12 શ્લોકમાં એવા 26 ગુણો, આઈ થિંક 26 છે. એક મિનિટ, નેક્સ્ટ સ્લાઇડમાં છે, કે આમાં નંબર નથી આપ્યો, પણ એવા બધા ગુણોનું વર્ણન 28 છે. 24. અરે ઓકે, ગણી લેજો, ગણીને ચેટ બોક્સમાં લખી દેજો. સો એવા ગુણોનું વર્ણન છે કે જે જ્ઞાન મેળવવા માટે બહુ જરૂરી છે. કારણ કે હવે જ્ઞાન યોગના અધ્યાય ચાલુ થયા ને, કે જ્ઞાન દ્વારા ભક્તિ કેવી રીતે મળે, જ્ઞાન દ્વારા ભગવાન પાસે કેવી રીતે પહોંચાય. તો આ ગુણો જે છે એ જરૂરી છે. ધીઝ આર રિક્વાયર્ડ ટુ ગેટ ધ સ્પિરિચ્યુઅલ નોલેજ. આધ્યાત્મિક જ્ઞાન મેળવવા માટેના આ ગુણોની જરૂરિયાત છે. બરાબર છે? તો આટલા બધા ગુણો છે, બહુ બધા ગુણો છે. પણ આ બધા ગુણોમાંથી, આ બધા જ ગુણોમાંથી અમુક ગુણો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, અત્યંત મહત્વના છે, જેને કહેવાય કે એના વગર ના ચાલે. સો ઇમ્પોર્ટન્ટ એવા જે ગુણો છે, એમાં સૌથી પહેલો છે આચાર્ય ઉપાસના. હું ડાયરેક્ટ જમ્પ કરું છું, પહેલા 5 મેં છોડી દીધા અને આચાર્ય ઉપાસનમ ઉપર હું આવી ગયો છું. આમાં કોઈ બાંધછોડ ના થાય. આધ્યાત્મિક જગતમાં આગળ વધવું હોય, ભગવાન કોણ છે, આપણે કોણ છીએ, આપણો ને એમનો શું સંબંધ છે એ જાણવું હોય, તો આ બધા જ ગુણો જે છે લિસ્ટ થયેલા, એ બધા ગુણોમાંથી 12 શ્લોક છે, સોરી 8 થી 12 એટલે 5 શ્લોક છે. એમાં આમાં કોમ્પ્રોમાઇઝ ના થઈ શકે. એટલે ઇસેન્શિયલ, ડિઝાયરેબલ અને વાઇટલ, એ એનાલિસિસ કરાવે તમને કોર્પોરેટ્સમાં, ભણવામાં પણ કરાવે છે કે વાઇટલ એટલે કે જે ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. પછી ઇસેન્શિયલ, ઇસેન્શિયલ એટલે કે જરૂરી છે, અને ડિઝાયરેબલ એટલે હોય તો સારું, કાઇન્ડ ઓફ થિંગ, બરાબર. તો આમાં જે આચાર્યોપાસનમ છે એ ધ મસ્ટ કેટેગરીમાં આવે છે. એના વગર સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ પોસિબલ જ નથી. આચાર્યોપાસનમ એટલે શું? સદગુરુનો આશ્રય. શ્રીલા પ્રભુપાદ એનો શબ્દાર્થ આપે છે. તમે આના પછી લેવલ 2 કરશો તો લેવલ 2માં તમને વધારે ડિટેલમાં સમજાવવામાં આવશે, કારણ કે આ બધી વ્યાખ્યાઓ પ્રભુપાદે એક પેરેગ્રાફમાં આપેલી છે. ઇનફેક્ટ આ 5 શ્લોકોમાં પ્રભુપાદે 6 પેજનો ઉપયોગ કર્યો છે. તમે જોજો, મેં એકચ્યુઅલી આ ક્લાસ પહેલા આઈ ઓલવેઝ ટેક બ્લેસિંગ્સ ઓફ પ્રભુપાદ્સ વર્ડ્સ, અને એમના શબ્દોના આશીર્વાદ લેવાના એ જરૂરી છે. કારણ કે એ જે કહે છે એ જ રિપીટ કરવાનું, આપણું કશું મીઠું મરચું ભભરાવાનું એ કરીએ તો આચાર્યના શબ્દ છે ને, શ્રી કૃષ્ણએ પોતે લખાવેલા છે, એટલે એ ફોર્સ ડાઉન સીધું જ અહીંયા આગળ લાગી જાય, એટલે એ જરૂરી છે. તો લેવલ 2માં તમને ડિટેલમાં સમજાવે, અને પછી લેવલ 3 જ્યારે આવે છે, હવે લેવલ 3માં આપણે બીજી 3 બુક્સ
એડ કરવાના છીએ. એમાં જે છે, જે ભક્તિનું વિજ્ઞાન જે છે, સાયન્સ ઓફ ડિવોશનલ સર્વિસ, એ બુકનું નામ છે નેક્ટર ઓફ ડિવોશન, ભક્તિ રસા અમૃત સિંધુ, રૂપ ગોસ્વામી મહારાજે લખેલી છે. અને એને શ્રીલા પ્રભુપાદે આપણા માટે સરસ, જેને કહેવાય આપણી ભાષામાં ટ્રાન્સલેટ કરીને આપેલી છે. ઇવન તમે સેટ મંગાવશો ને લેવલ 2 નો, તો એ સેટમાં આઈ થિંક આવે છે. તો એમાં 64 પ્રોસેસીસનું ડિસ્ક્રિપ્શન છે, 64 પ્રક્રિયાઓ કે જે ભક્તિમય વિજ્ઞાનને સમજવા માટે બહુ જ મહત્વની છે. અને એ 64માં પણ પહેલી 5 જે છે એ તો ટોપ મોસ્ટ પ્રાયોરિટી. અને 5માં પણ સૌથી ફર્સ્ટ સદગુરુનો આશ્રય લેવો. તે સ્પિરિચ્યુઅલ લાઈફ ડઝન્ટ સ્ટાર્ટ, આધ્યાત્મિક જીવનની શરૂઆત જ નથી થતી જો ગુરુ ના હોય તો. એટલું જબરજસ્ત પ્રભુપાદ કહે છે. પ્રભુપાદની સાથે જેટલા પણ આચાર્યો થયા છે, જેટલા પણ ભક્તો થયા છે, મને એમ લાગે કે હું બહુ પાવરફુલ છું, મારી ઇન્દ્રિયો ઉપર સખત કંટ્રોલ છે, હું ખૂબ તપ કરી શકું છું, હું એકાદશીના નિર્જળા ઉપવાસ પણ કરી શકું છું, હું બેસીને 64 માળા ધાડ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, તમે કહો એટલા દિવસ કરી આપું સાહેબ. અને હું શું કરી શકું? હું 4 નિયમો સખત રીતે પાલન કરી શકું. મારે શું જરૂર છે ગુરુ બનાવવાની? ઇનિશિએશન કીધું છે એને. ઇનિશિએશન ઇંગ્લિશમાં ગુરુ બનાવવાની જે પ્રોસેસ છે, જે દીક્ષા છે, એનું નામ ઇનિશિએશન આપવામાં આવ્યું છે. ઇનિશિએટ એટલે શું? જેને પણ લગભગ બધાને ઇંગ્લિશમાં ખબર પડતી હશે. કોઈ પણ વસ્તુને ઇનિશિએટ કરવી એટલે એની શરૂઆત કરવી. આધ્યાત્મિક જીવનમાં પહેલું પગલું જેનાથી થાય છે. તમને બધાને ખબર હશે ને દીક્ષા એટલે શું? ચાલો ચેટબોક્સમાં લખો તો કે દીક્ષા એટલે શું. એના ઉપર તમે છોટામાં લખવાનું, લાંબુ નહીં લખતા. એકદમ જેને કહેવાય ને કે બુલેટ આન્સર, 2-3 શબ્દોમાં આવી જાય એવો. ઓકે, વિલાસ વિસ્પુતિજી લખે છે વાઇટલ ઇસેન્શિયલ ડિઝાયરેબલ એનાલિસિસ, વીડી એનાલિસિસ. યસ, કાંઈ નહીં. ચાલો દીક્ષા લેવી એટલે શું લખી નાખો તો. તમને તમારા મગજમાં શું આવે છે, તમારા મનમાં શું આવે છે, તમારા હૃદયમાં શું લાગણી આવે છે? દીક્ષા લેવી એટલે શું? તમે બધા ભારતીય છો ને, એટલે ભારતીયો માટે તો આ બધું કેવું છે કે આ જ્ઞાન એકદમ સુલભ રીતે છે. તમે પેલા કોઈ ફોરેનરને કહો, અમેરિકન હોય, યુરોપિયન હોય, બહુ ડિફિકલ્ટ છે. પરેશ શાહ પ્રભુએ જુઓ તરત જ લખી દીધું છે એમ, પ્રભુને શરણે જવું તે. આહા, ઓકે, સરસ. વિલાસ વિસ્પુતેજી શોઈંગ ડાયરેક્શન. ડીક પ્લસ શાહ, હરી બોલ, સિંધી છૂટી પાડી દીધી તમે તો. મનીષજી લખે છે સેક્રિફાઈસ એટલે ત્યાગ પણ થાય અને યજ્ઞ પણ થાય. મનીષજી બહુ સટીક આન્સર આપ્યો છે. નેહા શાહજી લખે છે સંસારનો ત્યાગ. ઓહો, એટલું બધું હેવી નથી. હા નેહાજી, સારું થયું તમે આ જવાબ લખ્યો. થેન્ક યુ વેરી મચ, કારણ કે મારે આ ક્લેરિટી લાવવી પડશે. એ કદાચ હું મિસ કરી દેત જો તમે આ જવાબ ન લખ્યો હોત તો. નેહા શાહજીને ધન્યવાદ, સ્પેશિયલ થેન્ક્સ. એકતા મોદીજી લખે છે ઇનિશિયેટ ટુ ગો ટુ ગોડ. ભગવાન પાસે જવા માટેની શરૂઆત, ગુરુ બનાવવા. શિવાલીજી લખે છે. શિવાલીજી ખબર છે લગભગ બધાને. જુઓ આ જે છે કોન્સેપ્ટ, એની ક્લેરિટી છે. એકતાજી લખે છે ટોવર્ડ સ્પિરિચ્યુઅલ લેન્ડ. હર્ષદા પરમારજી લખે છે ભગવાનને નજીક જવા માટેનો માર્ગ. બરાબર છે હર્ષદાજી. અમરીશજી લખે છે સદગુરુનું શરણ લેવું, ગુરુના શરણે જવું. લવ બારોટજી લખે છે. અને જયાબેન જાણી લખે છે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ મત્સનો ત્યાગ. હરી બોલ. થેન્ક યુ સો મચ. અને ખાસ કરીને નેહા શાહજી કે મારે જે ક્લેરિટી લાવવાની છે આવી જશે. ગુરુ દીક્ષા. ઓકે, તો દીક્ષા લેવી એટલે શું? દીક્ષા લેવી એટલે આપણે સૌથી પહેલા, ટૂંકમાં કહું છું, એકચ્યુઅલી તો ISKCON ડિસાઇપલ કોર્સ કરીને એક કોર્સ આવે છે. એ કોર્સ 3 કલાકના મે બી 5 સેશન હોય છે. અને બહુ ઓથોરાઇઝ લોકો જ લઈ શકે. નામાનિષ્ઠા પ્રભુ એક છે ઓથોરાઇઝ. તો તમારે એમની પાસેથી કોર્સ કરવો પડે તમારે. એન્ડ ધેન એમાં એક્ઝામ પણ થાય, એક્ઝામ ક્લિયર કરવાની. એટલે બધા કોન્સેપ્ટ જેટલા બી છે ને ગુરુ સાથેના સંબંધના, દીક્ષાના રિલેટેડના બધા ક્લિયર થઈ જાય.
તો એમાં ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે આપણે ગુરુને સ્વીકારીએ છીએ, શરણાગતિ લઈએ છીએ અને ગુરુ આપણને સ્વીકારે છે. ઇટ્સ નોટ વન વે પ્રોસેસ. બરાબર કે મેં આમને ટીચર બનાવી લીધા કે આ મારા ગુરુ છે, માસ્ટર છે, એવું નહીં. માસ્ટર પણ ગુરુને શિષ્યને સ્વીકારે. એટલે ઘણા બધા સંપ્રદાયમાં ઘણી જગ્યાએ એવું હોય કે ભાઈ આ તો કે એક મહાન વ્યક્તિ થઈ ગયા અને હવે તો નથી, પણ છતાં એ તમારા ગુરુ બનશે. એવું નથી. ગુરુ એટલે સામેથી કહે કે યસ આઈ એક્સેપ્ટ, રાઈટ. અને બંને સામસામે કન્ડિશન. ગુરુ કહે કે ભાઈ તારે આટલી શરતોનું પાલન કરવાનું અને શિષ્ય પણ કહે કે હા હું કરીશ. અને પછી ગુરુ પણ એ રીતે જયારે સ્વીકાર કરે છે ત્યારે ગેરંટી મળે છે. આપણે જેવો દાખલો જોયો તો બિલ્વ મંગલ ઠાકોરનો, ચિંતામણીના હૃદયમાં આવીને કહી જાય છે કે ભાઈ હવે તમે શું કામ આ શરીરમાં આસક્તિ રાખો છો, અને તરત એ નીકળી પડે છે. ગુરુના શબ્દો હતા. ગુરુ કમ્સ અને ટેક્સ બેક. સો એક બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. એટલે ઇટ્સ અ 2 વે પ્રોસેસ, 1 વે પ્રોસેસ નથી. ગુરુ તમને સ્વીકારે અને તમે ગુરુને સ્વીકારો, રાઈટ. પહેલા તમે ગુરુને, ઇસ્કોનમાં તો એવું છે ઘણા બધા ગુરુ છે, કારણ કે એના ક્રાઇટેરિયામાં જે થતા હોય પ્રભુપાદની એના પ્રમાણે they can initiate the disciples, અને then you have a right to choose કે which guru you want to choose, અને then તમે એમને વિનંતી કરો અને પછી તમારો એની પ્રોસેસ છે આખી, એનું ઇન્ટરવ્યુઝ ને શું ફોર્મ્સ ને બધું, અને then they accept you. You know, each guru is so powerful, so powerful. પ્રભુપાદની શૃંખલામાં આવે છે ને, એવમ પરંપરા પ્રાપ્તમ ઇમમ રાજર્ષયો વિદુ. જબરજસ્ત પાવરફુલ. અને શિષ્યનો હાથ પકડીને આગળ લઈ જવાની જવાબદારી લે. સો એ ઇમ્પોર્ટન્ટ છે. અને બીજું છે અનન્ય યોગે ન. બાકી બધી જ ક્વોલિટીની હું ચર્ચા નથી કરતો. તમને બધાને વિનંતી છે તમે વાંચી લેજો પ્રભુપાદના ભાવાર્થમાંથી, અને તમને આની નોટ્સ પણ મળે છે. અનન્ય યોગે ન એટલે ભક્તિને કીધું છે ભગવાને, તમારા પોતાનામાં સેવાનો ભાવ હોવો જોઈએ. અધરવાઇઝ ઇટ ઇઝ નોટ પોસિબલ ટુ લર્ન ધીસ સાયન્સ. આ સાયન્સ છે, વિજ્ઞાન છે, એના માટેની પ્રી કન્ડિશન શું છે? તો અનન્ય યોગેના. મારે જેને કહેવાય કે મારે એમાંથી અનન્ય ભક્તિભાવ હોવો જોઈએ, નિરંતર મારા પ્રત્યેનો ભક્તિભાવ એ છે. બરાબર. પ્રભુપાદ બહુ સરસ સરસ કહે છે. આમાં આપ્યું છે બાળકો, પત્ની, ઘર અને એમાંની મમતામાંથી મુક્તિ. આપણને એમ લાગે કે શું સાધુ બનાવી દેવાના છે? નેહા શાહે જે કીધું ને કે સાધુ બની જવું કે ત્યાગ કરી દેવો, ના. ઇસ્કોનના 99.99% જે સભ્યો છે એ બધા ગૃહસ્થ છે. વેર ઇઝ 0.01% જે છે ત્યાં મંદિરમાં કે મતલબ કે સંન્યાસી બને છે. સંસારમાં રહીને ભગવાનને ભજવાના છે, રાઈટ. સ્થાને સ્થિતામ, જ્યાં છો ત્યાંથી એ જ સિચ્યુએશનમાં ભગવાનને ભજવાના છે, રાઈટ. એટલે દીક્ષા લેવી એનો મતલબ એવો નહીં કે ભગવો ધારણ કરીને જતું રહેવું, ના. દીક્ષા લેવી એટલે અહીંયા જ મારે આ જ જગતમાં મારું કર્તવ્ય નિભાવતા મારા પત્ની બાળકો સાથે રહીને મારે કરવાનું છે. અહીંયા આગળ પ્રભુપાદ મતલબ સમજાવે છે કે આ બધાથી મમતામાંથી મુક્તિ એટલે એવું કે છોડી દેવાના, ના. સરસ શબ્દ વાપરે છે નામાનિષ્ઠા પ્રભુ. એટેચમેન્ટ નહીં રાખવાનું, અફેક્શન રાખવાનું, લાગણી જરૂર રાખવાની, હે ને. અને એમને પણ આપણે આપણી સાથે ભગવાનની ભક્તિમાં, ગીતાના જ્ઞાનમાં પરોવીએ આપણે. તો ઇટ ઇઝ આ જે છે લખ્યું છે એ અચીવ થઈ ગયું, હે ને, કે એ હાસિલ થઈ ગયું કે તમે જે પુત્ર છે, પત્ની છે, તમારી જે છે એમાં તમે આસક્તિ ઓછી કરો છો, તમારી આસક્તિ ભગવાનમાં લગાવો છો, બધા સાથે મળીને ભગવાન માટે વિચારો છો. જેવી રીતે હમણાં ના કીધું એ કે ભાઈ મારા લવ પ્રભુએ કીધું મારા વાઈફ જે છે એ બી એટેન્ડ કરે છે, મારા સન પણ, ડોટર પણ એટેન્ડ કરે છે, હું પણ કરું છું. તો આખું ઘર જે છે એ કૃષ્ણમય બની ગયું. દેન ઇટ્સ એચિવેબલ, રાઈટ. તો આ બધા ગુણો છે. ભગવાન કહે છે કે હું તને જ્ઞેય વિશે કહીશ જેનું આસ્વાદન કરી શકીશ. મારે આધીન છે, ભૌતિક જગતના કાર્ય કારણથી પર છે. જુઓ, બ્રહ્મ અથવા આત્મા જે છે ભગવાન કહે છે અનાદિ છે. એટલે ભગવાન પણ જે છે એ અનાદિ છે, અને આત્મા પણ જે છે અનાદિ છે, અને કાર્યકારણથી પર છે. એટલે કોઝ એન્ડ ઇફેક્ટ જેને કહેવાય ને એનાથી ઉપર છે. પરમાત્મા સર્વ ઇન્દ્રિયોના આદિ સ્તોત્ર છે, ઇન્દ્રિય રહિત છે, અને સર્વ જીવોનું પાલન કરનાર હોવા છતાં અનાસક્ત છે, અને પ્રકૃતિના ગુણોથી પર છે, અને સર્વ ગુણોના સ્વામી છે. પ્રભુપાદ સરસ પરપટ લખે છે, આમાં અદભુત પાવર છે. અહીંયા આગળ એક સરસ શ્લોક આપ્યો છે. હું હંમેશા બ્રહ્મ સંહિતા તમને વાંચવાનું કહું ને, ઘરે તમે જયારે ભગવાનનો અભિષેક કરતા હો, તૈયાર કરતા હો રોજે રોજનું, તો બ્રહ્મ સંહિતાનું પઠન કરવું. ના આવડતું હોય તો પેલા યુટ્યુબમાં પણ આવે છે, યુટ્યુબમાં ISKCON બ્રહ્મ સંહિતા લખો તો ફટ દઈને આવી જાય.
અને આપણી જે પુસ્તક તમે મંગાવો ભજનોનું એમાં પણ આવે બહુ સરસ શ્લોક. અંગાની યસ્ય સકલેન્દ્રિય વૃત્તિમંતી પશ્યંતિ પાંતિ કલયંતિ ચિરમ જગંતી આનંદ ચિન્મય સદુજ્વલ વિગ્રહસ્ય ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામિ. હું એ ગોવિંદની ઉપાસના કરું છું જે મુખ્ય ભગવાન છે, ગુણાતીત સ્વરૂપ, આનંદ, સત્ય, નોંધપાત્રતાથી ભરેલું છે, ખૂબ જ વૈભવથી ભરેલું છે અને પ્રત્યેક અંગો પોતે જ ધરાવે છે અને અવયવોના સંપૂર્ણ કાર્યો આધ્યાત્મિક ભૌતિક રૂપે જુએ છે, જાળવે છે અને પ્રગટ કરે છે. આજે આપણો ગયો શ્લોક હતો એના મિનિંગ સાથે આ મેચ કરે છે. અંદર અને બહાર બંને જગ્યાએ ભગવાન કેવું સ્થિત છે. એટલે આપણી અંદર પરમાત્મા તરીકે છે અને આપણી બહાર દરેકે દરેક વસ્તુમાં, અણુમાં, પરમાણુમાં પ્રવેશ્યા છે અને સૂક્ષ્મ હોવાને કારણે ભૌતિક ઇન્દ્રિયો દ્વારા જાણી કે જોઈ શકાતા નથી, છતાંય એ આપણી નજીક પણ છે, સૌની નજીક પણ છે. જો આ બાજુમાં એક રાઈટ સાઈડમાં જે ફોટો છે ને, સરસ, હા દેખાય છે એ ફોટો, તો એ ફોટામાં આ કઈ ઘટના છે કોઈ કહી શકે? એક બાળક છે ગર્ભમાં, માના ગર્ભમાં છે અને બોલવાનું નથી, લખવાનું છે. લખવાની આપણે બોલવાની પણ 2-3 ક્વેશ્ચન થઈ ગયા. હા, ઇનિશિયેટ કરવું મનીષજી લખતા હતા. ઓકે, હા, આ પ્રસંગ કયો છે? ટિક ટિક 1, ટિક ટિક 2, ટિક ટિક 3, ટિક ટિક 4, ટિક ટિક 5. હા, 5 બોલું ત્યાં સુધી જવાબ આવી જાય એટલે બધા જ એકદમ સજાગ બેઠા છે. એનો મતલબ હરી બોલ. પરીક્ષિત મહારાજ છે અને પરેશ શાહ પ્રભુ, નારદ મુનિ, પ્રહલાદજી, અમરીશ પ્રભુ કે છે, સુખદેવજી છે. 3 જવાબ અલગ અલગ આવ્યા ને મને બહુ આનંદ થાય છે કે એટલીસ્ટ બધાના મનમાં અલગ અલગ ભક્તોના વિચાર આવે છે. આજે સવારે જ પરેશ પ્રભુ યાદ હશે, આપણે ભાગવતમની ચર્ચામાં વાત થતી હતી કે ભગવાનના ભક્તો જેવા કે નારદ મુનિ, સુખદેવજી, સૌનક ઋષિ, નૈમિષારણ્યના ઋષિઓ, એમને બધાને ખાલી યાદ કરવા માત્રથી, ભગવાનના ભક્તો તો કલ્યાણકારી છે, યાદ કરવા માત્રથી પવિત્રીકરણ થઈ જાય છે. યસ, ધ્રુવજી લખે છે, જિજ્ઞાસાજી, હરી બોલ. ને પ્રહલાદજી, હર્ષદાજી, વાહ, 5 જવાબ અલગ, હરી બોલ. બધાને અલગ અલગ ભક્તો યાદ આવે છે. બહુ સરસ. તમને જસ્ટ જેના રેફરન્સમાં અમે આ ચિત્ર મૂક્યું છે એ છે પરીક્ષિત મહારાજનું. પરીક્ષિત મહારાજ ઉપર જ્યારે અશ્વત્થામા જે છે એ બ્રહ્માસ્ત્ર છોડે છે ત્યારે ભગવાન ઉત્તરાજીના ગર્ભમાં પ્રવેશ કરે છે. આમ તો એ જગ્યા જે છે એ પ્રવેશ કરવા લાયક નથી, પણ છતાંય ભગવાન જે છે ત્યાં જઈ અને એને પરીક્ષિત મહારાજને બચાવી લે છે. અને એ જ પરીક્ષિત મહારાજ જે છે એ પછી ભાગવતમના અવતરણ માટે પોતાનો પ્રાણ ત્યાગ કરે છે. નહીં તો એમના પાસે શક્તિ હતી કે શ્વાપને પાછો મોકલી દે. તો સર્વ પ્રકાશના સ્તોત્ર અંધકારથી પર જ્ઞાનના વિષયને જ્ઞાનને લક્ષ્ય છે, સૌના હૃદયમાં સ્થિત છે. એટલે પ્રકાશ જે આવે છે ત્યાંથી એ પણ ભગવાન છે, પ્રકાશ પોતે પણ ભગવાન છે અને જેને દેખાય છે, જોઈ રહ્યા છે એ પણ ભગવાન છે. એવરીથિંગ ઇઝ કૃષ્ણ. એટલે ભગવાન કહે છે કે આ જે જ્ઞાન છે મેં તને સંક્ષિપ્તમાં વર્ણન કર્યું, પણ બધા સમજી શકતા નથી. કારણ કે મને પોતાને કેમ ખબર પડે કે હું પણ મારા શરીરમાં હું પણ છું, એટલે આત્મા તરીકે ભગવાન પણ છું, પરમાત્મા તરીકે પણ ભગવાન છે. તો એ બધા સમજી શકતા નથી. જેને આવો મોકો મળવો, આવા આપણા કરોડો ગુજરાતીઓ છે, એમાંથી આપણે અત્યારે આટલા લોકો બેસીને આ સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. દિવસની 4 બેચો ચાલે છે, તો એટલા લોકોને જ આ મોકો મળે છે. એટલે બધા સમજી શકતા નથી, પણ જે સમજે છે એ મારા ભાવને પામે છે. જો આ ઝાડ છે, ઝાડની ડાળી છે, એની ઉપર 2 પક્ષી છે, દેખાય છે? એક પક્ષી જે છે એ ફળ ખાઈ રહ્યું છે અને બીજું પક્ષી જે છે એ પહેલા પક્ષીને જોઈ રહ્યું છે. એટલે જે જોઈ રહ્યું છે એ પરમાત્મા છે, જે ફળ ખાઈ રહ્યું છે એ આત્મા છે. તો આ જે છે એમને સમજવું, એ વિકાર તથા ગુણોને પ્રકૃતિજન્ય માનવા. એટલે આપણે બધા 84 લાખ યોનિમાંથી પસાર થઈ રહ્યા. આપણને લાગે આપણે બધા શું કામ, હું તો મનુષ્ય છું. ના, 84 લાખ યોનિમાંથી પસાર થયા પછી આ મનુષ્ય જન્મ મળ્યો છે અને ફરીથી મળશે કે નહીં એની પણ કોઈ ગેરંટી નથી. એટલે વી હેવ ટુ બી વેરી કોશિયસ. કાર્ય કારણ કર્તૃત્વે હેતુ પ્રકૃતિ રૂચ્યતે, પુરુષ સુખ દુઃખાનામ ભોક્તૃત્વે હેતુ રૂચ્યતે. વિવિધ સુખો તથા દુઃખો ભોગવવાનું કારણ શું છે? જીવ પોતે છે. આપણે આપણા કારણે આ ભોગવીએ છીએ, નહીં કે ભગવાન આપણને ફોર્સફુલી આપે છે. આપણે એવા નિર્ણયો લઈએ છીએ કે જેથી આપણને ભોગવવું પડે છે. કારણમ ગુણ સંગોસ્ય સદસ્યોની જન્મ શું? એટલે કે છે કે 3 ગુણો જે છે, આના પછીનો અધ્યાય 3 ગુણો છે. લવ બારોટ પ્રભુએ પ્રશ્ન પૂછ્યો તો મને યાદ છે. પ્રભુ ચોક્કસ આખું 3 ગુણો ઉપર કાલનો અધ્યાય છે. મસ્ત નાની નાની ક્લિપ્સ છે, મૂવી ક્લિપ્સ એની સાથે જોવાનો છે. એટલે કાલે સમજીશું આપણે. સરસ.
એટલે આપણને લાગે કે આપણને ઘણી વાર સારું થાય છે, ખોટું થાય છે, બટ ઇટ હેપન્સ. ઉપદ્રષ્ટા અનુમંતા છે ભરતા ભોગતા મહેશ્વર પરમાત્મેથી ચાપયુક્તો દેહેસ્મિન પુરુષ પર. એટલે ભગવાન કહે છે કે હું કેવો છું, પરમાત્મા સ્વરૂપે બે કામ કરું છું. ઉપદ્રષ્ટા એટલે ખાલી સાક્ષી બની રહ્યું છું, અને અનુમંતા પરમિશન આપું છું. આપણે કંઈક કરવું હોય તો કે હા કરો. ભગવાન છે પોતાના પ્રિય બાળકને ના નથી પાડતા. આવો અનુભવ લેવો છે, ઓકે પ્રોસીડ, લઈ લો. એટલે હાજર છે આપણી સાથે. મનુષ્ય પ્રકૃતિ જીવ તથા ગુણોની અંતરક્રિયા સંબંધિત આ તત્વજ્ઞાનને જે સમજી લે છે એનો પુનર્જન્મ થશે નહીં. આ ફોટો કોનો છે ફટાફટ ચેટબોક્સમાં લખી દેજો, કઈ ઘટના છે અને કોણ કોણ મુખ્ય વ્યક્તિઓ છે આ ફોટામાં. હું નેક્સ્ટ સ્લાઇડ પર જઉં છું, એક બે સ્લાઇડ પછી હું જોઈશ કે કોણે કોણે શું જવાબ લખ્યા છે. બહુ સરસ ફોટો છે. કઈ જગ્યા છે એ પણ લખી શકો, કોણ મુખ્ય વ્યક્તિઓ જે છે એ પણ લખી શકો. ઓકે. કેટલાક મનુષ્યો પરમાત્માને ધ્યાન દ્વારા પોતાની અંદર જુએ છે, કેટલાક જ્ઞાનોપાર્જન દ્વારા અને બીજા નિષ્કામ કર્મ દ્વારા. 3 વાર જુએ છે. ઓકે. આધ્યાત્મિક પુરુષો પાસેથી શ્રવણ કરવાની વૃત્તિ ધરાવતા હોવાના કારણે જન્મ મૃત્યુના માર્ગને પાર કરે છે. આ બહુ જ મહત્વનો 26મો શ્લોક છે. જન્મ મૃત્યુમાંથી કેમ પાર થવું, એના માટે એક વૃત્તિની જરૂર છે. અને કઈ વૃત્તિ છે કે સાંભળવાની વૃત્તિ, શ્રવણ કરવાની. તો અત્યાર સુધી તમે લોકોએ જે 5 જવાબ લખ્યા છે એ 5 જવાબ સિવાય આ બીજો પ્રશ્ન છે કે આ જે ફોટો છે અત્યારે જે દેખાઈ રહ્યો છે એ કોનો છે અને એ શું ચાલી રહ્યું છે. ઓકે. એક સ્ત્રી છે અને એક નવયુવાન પુરુષ પાસેથી સાંભળી રહી છે કંઈક. ઓકે. ઓકે. લવ બારોટજી લખે છે કીન ટુ અન્ડરસ્ટેન્ડ. હરી બોલ પ્રભુ, તમારી જિજ્ઞાસા જોઈને મને આનંદ થાય છે. નેક્સ્ટ જિજ્ઞાસાજી લખે છે સુખદેવજી, સાચી વાત છે. અને પરીક્ષિત મહારાજ, શિવાલીજી, બધા જ જ્ઞાની છે અહીંયા આગળ. સરસ. અમરીશ પ્રભુ લખે છે પરીક્ષિત મહારાજ અને સુખદેવજી ભાગવતમનું રસપાન કરી રહ્યા છે. અમરીશજી હરિબોલ, સરસ. ગાયત્રી મેવાડાજી લખે છે પરીક્ષિત મહારાજ અને સુખદેવજી મહારાજ. અને હવે નવી સ્લાઇડ માટેના જવાબો આવી ગયા છે. એની પહેલા હર્ષદા માતાજી જૂની સ્લાઇડનો પણ એ જ. ઓકે. સુખદેવજી અને પરીક્ષિત મહારાજ. પ્રહલાદના માતા, આ શિવાલીજીએ પ્રશ્ન પૂછ્યો છે, અમરીશજીએ જવાબ આપ્યો છે. ઓકે, સારું. ચાલો. એક માતા પોતાના પુત્ર પાસેથી ભગવાનની ભક્તિનું જ્ઞાન લઈ રહી છે. જોયું છે કોઈ દિવસ એવું? આપણે કોઈ છોકરા પાસે શીખવા બેસીએ, ચાલ મને શીખવાડ ગણિત, ચાલ મને ઇંગ્લિશ શીખવાડ. એક માં કેવી છે, પણ માં જેવી તેવી માં નથી. જેવી રીતે અર્જુનની માં ભગવાન વારે ઘડીએ યાદ કરાવે, કૌંતેય પાર્થ એવું કહીને, એવી રીતે કપિલ મુનિ સાક્ષાત ભગવાનનો અવતાર હતા. અને દેવહૂતિ એમના માતાજી છે. અને માતા પોતે પુત્રને ગુરુના આસને બેસાડે છે. ભારતીય સંસ્કૃતિનો મહિમા તો જુઓ. વયનું કોઈ ભેદ જ નથી. ભગવાને આગળ કીધું ગુણ અને કર્મ પ્રમાણે કરું છું, જન્મ પ્રમાણે નહીં. હવે જન્મને પણ પછી હવે વય આવી ગયું. વયનો કોઈ ભેદ નથી. નૈમિષારણ્યના ઋષિઓ જે છે સુત ગોસ્વામીથી ઘણા નાના છતાંય સુત ગોસ્વામીને ગુરુ બનાવે છે. એવી રીતે. અને ઇવન પરીક્ષિત મહારાજ જયારે સુખદેવ ગોસ્વામીને વ્યાસાસન પર બેસાડે છે ત્યારે વ્યાસ મુનિ પણ પોતે સાંભળવા આવે છે. પોતે જ બનાવેલું ભાગવત સુખ મુખાદી. એટલે એવી રીતે જો જ્ઞાન લેવા માટેની તૈયારી, સાંભળવા માટેની જેની તૈયારી હોય એ જન્મ મૃત્યુના ચક્કરમાંથી છૂટી શકે છે, એવું ભગવાન આ 26મા શ્લોકમાં કહે છે. એટલે શ્રવણમનું શું મહત્વ છે, શું મહત્વ છે. આખું એમ કહેવાય ને કે આપણું આ જે ભક્તિનું વિજ્ઞાન છે ને, ધ સાયન્સ ઓફ ડિવોશનલ સર્વિસ ઇઝ પ્યોરલી બેઝડ ઓન શ્રવણમ. બસ આ એક આપણે વિકસાવી લીધું ને, then we will definitely go back to Godhead. બધું જ જે છે કાર્યક્ષેત્ર તથા ક્ષેત્રજ્ઞનો સંયોગ માત્ર છે. હરિબોલ. તો અને ભગવાન કહે છે કે મનુષ્ય પરમાત્માને સર્વ શરીરોમાં રહેલા જાણે છે. તે અને આ નશ્વર શરીરમાં રહેલ ન તો આત્મા કે ન તો પરમાત્મા ક્યારે નષ્ટ થાય છે, તે જ વાસ્તવમાં સત્યને જુએ છે અને પોતાને અધપતિત કરતો નથી અને દિવ્ય ગતિને પ્રાપ્ત કરે છે. આકાશ જો કે સર્વવ્યાપી છે, છતાં તેની પોતાની સૂક્ષ્મ પ્રકૃતિના કારણે કોઈ પણ વસ્તુથી લિપ્ત થતું નથી. એમ કે અહીંયા આગળ બહુ જ ધુમાડો નીકળે છે, પણ થોડી વારમાં તો ધુમાડો જતો રહે. આકાશ તો એમનું એમ જ રહે છે, હે ને? એવી રીતે જે આત્મા જે છે એ શરીરમાં અવસ્થિત હોવા છતાં શરીરથી લિપ્ત થતો નથી. એકલો સૂર્ય બ્રહ્માંડને પ્રકાશિત કરે છે, તેવી રીતે શરીરમાં રહેલો એક આત્મા સમગ્ર શરીરને પ્રકાશિત કરે છે. સરસ. યશોદાજી સાથે કૃષ્ણજીનું ચિત્ર અહીંયા આગળ મૂકવામાં આવ્યું છે, જેથી આપણને જેમ કહેવાય શરીર અને જ્ઞાતા વચ્ચેના ભેદને
જે અહીંયા આગળ બંધન મુક્ત થવાની પ્રક્રિયા જે છે એ છે ભગવાનની પ્રત્યેનો કોઈ ભાવ વિકસાવવો, તો આપણે પરમ ધ્યેયની પ્રાપ્તિ કરી શકીએ છીએ. તો આ રીતે અર્જુનના 6 પ્રશ્નોના જવાબ, 6 પ્રશ્નો અર્જુન પહેલા શ્લોકમાં પૂછે છે, બીજાથી 7મા શ્લોકમાં ભગવાન એના જવાબ આપી દે છે, અને પછી અર્જુન ટક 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 સરસ આપણા માટે પ્રશ્નો પૂછે છે, અને ભગવાન જે છે એ આ 4 બીજા ભાગ પાડે છે. જ્ઞાન પ્રાપ્ત કરવાની પ્રક્રિયા, જ્ઞાનનો ઉદ્દેશ શું છે, અને પ્રકૃતિ, પુરુષ અને સંઘ શું છે, અને છેલ્લે 9 શ્લોકોમાં જ્ઞાનની દ્રષ્ટિ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ હરે રામ, રામ રામ હરે હરે. હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે પ્રભુજી. કૃષ્ણ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી.